સો આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી ઇલાઇટ કોર્સ ઓફ ઇસ્કોન ભક્તિ શાસ્ત્રી એને સો રિયલી હૃદયપૂર્વકના અભિનંદન છે કે તમે આ કોર્સની મિનિમમ લાયકાત છે એને પસાર કરીને અહીંયા સુધી પહોંચી ગયા છો. તમારામાંના ઘણા બધા અત્યારે લેવલ 2માં હશે અને એ ખરેખર મોટી વાત છે અને પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુની કૃપા છે કે ડાયરેક્ટલી લેવલ 2માંથી આપણે ભક્તિશાસ્ત્રીમાં એડમિટ થઈ શક્યા છે. તો આપણે બધા એમના આભારી છીએ અને હું પર્સનલી આભાર વ્યક્ત કરું છું કે જે કોઈ પણ ડિવોટી એ આ કોર્સમાં સેવા માટે આગળ આવ્યા છે, ખાસ કરીને જીતેન્દ્રી ગોપેશ પ્રભુ. અને કારણ કે ઇટ રિક્વાયર્સ લોટ ઓફ ટાઈમ અને એફર્ટ એન્ડ એનર્જી ટુ ઇન્વેસ્ટ ઇન ઇટ. અને ફર્ધર આગળ જતા અનેક અલગ અલગ જેને કહેવાય ટીચર્સ છે એ તમને સેવા આપશે આમાં. બેસિકલી આ કોર્સ ઇસ્કોનનો એવો કોર્સ છે કે જેની ડિઝાઇન કોણે કરી હતી? આ કોર્સની ડિઝાઇન, ભક્તિશાસ્ત્રી કોર્સની ડિઝાઇન એનીબડી? પ્રભુપાદજી, ખુદ પ્રભુપાદજી એમને આ કોર્સ ડિઝાઇન કર્યો. એમને નક્કી કર્યું કે આ 4 પુસ્તકો કવર કરવાના, એમને નક્કી કર્યું કે આ રીતે એક્ઝામ લેવાની, એમને નક્કી કર્યું કે સર્ટિફિકેટ આપવાનું, એમને નક્કી કર્યું કે આ રીતે ઘણા બધા આચાર્યો બને અને ઘણા આચાર્યો હોય તો દરેકને સરળતાથી જ્ઞાન મળી રહે. એવું કહેવાય કે ખૂણે ખૂણે ચોકડીએ એક વ્યક્તિ એવો હોય કે જે દિશા બતાવવા ઊભો હોય તો આપણને કેટલો ફાયદો થાય. અને આપણે ક્યાંક જવું હોય, કોઈ અજાણી જગ્યા હોય તો કોઈને પૂછો 4 રસ્તે જઈને, અરે આગળ જઈને રાઈટ જજો, એનાથી આગળ જાઓ બીજો હવે લેફ્ટ જજો, રાઈટ. એવી રીતે પ્રભુપાદ એવું ચાહે છે કે આપણે બધાને કોઈ હાથ પકડવા વાળો મળે. એટલે જે કોઈ પણ આ કોર્સમાં આવે છે બધાએ એવી તૈયારી રાખવાની. તમને આ કોર્સમાં એડમિશન એટલા માટે આપવામાં આવ્યું છે કે તમે કોઈને આગળ ચીધી શકો, તમે કોઈને રસ્તો બતાવી શકો, રાઈટ. પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુએ આ કોર્સ ફ્રી ઓફ કોસ્ટ રાખ્યો છે. જનરલી આ કોર્સની જે ડોનેશન્સ અથવા પ્રાઇસ કે જે શું કહેવાય કે એને ફીસ જે છે એ ઇટ કમ્સ ટુ અરાઉન્ડ 12,000 રૂપીસ, રાઈટ. બટ આપણા ઇસ્કોન મંગલુરુમાં લગભગ 500 ડિવોટીઝ જે છે એમને ઓલમોસ્ટ કમ્પ્લીશન ઉપર છે અને બીજા એટલા જ ડિવોટી જે છે જે અત્યારે શરૂઆત કરી રહ્યા છે, રાઈટ. સો એ ફ્રી ઓફ કોસ્ટ કેમ રાખવામાં આવ્યું છે? પ્રભુની એકમાત્ર ઈચ્છા છે ગુરુ મહારાજની ઈચ્છા પૂરી કરવી. ગુરુ મહારાજની ઈચ્છા છે જબરજસ્ત પ્રીચિંગ થાય કૃષ્ણ કોન્શિયસનેસનું, એકદમ રણકો વાગે એવા બધા ટીચર્સ તૈયાર થાય અને એવો વ્યક્તિ હોય કે એને જોઈને બીજા અનેક લોકોની ઈચ્છા થાય કે આના જેવું જીવન જીવવું છે મારે, રાઈટ. સો પર્પસ ઇઝ કે તમે જીવનમાં જેવો તમે આ કોર્સ પૂરો કરો બાય ધ ટાઈમ તમે પણ એક સરસ પ્રીચર બનવા માટે પોતાની જાતને તૈયાર કરી શકો. અને આ 4 પુસ્તકો બેસિક, રાઈટ. સિલેબસ મોટો નથી. આખી જિંદગીનું સફળતા મેળવવા માટે ખાલી 4 પુસ્તકોનો કોર્સ સફિશિયન્ટ છે, પ્રભુપાદે નક્કી કર્યો છે. તો આને બરાબર તલસ્પર્શી અભ્યાસ કરવો બહુ જ જરૂરી છે. સો યુ ઓલ હેવ ટુ કન્ટ્રીબ્યુટ. કઈ રીતે કન્ટ્રીબ્યુટ કરવાનું? કોઈને કોઈ સેવામાં જોડાઈ જવાનું. તમે ભક્તિશાસ્ત્રીમાં છો, તમારી પાસે એવી એક્સપેક્ટેશન રાખવામાં આવે છે કે તમે કોઈને કોઈ સેવા કરો. કોઈને ટીચિંગ ફાવે, કોઈને એડમિન ફાવે, કોઈને કોહોસ્ટ ફાવે, કોઈને કોઈ સેવામાં પ્લીઝ કન્ટ્રીબ્યુટ યોર ટાઈમ. એટલીસ્ટ અઠવાડિયામાં 2 કલાક તમારે એવો ટાઈમ હોવો જોઈએ કે હું સેવા માટે તૈયાર છું. તો પ્લીઝ ડુ ધેટ. અને તો જ આપણું જે શિક્ષણ છે ને સફળ થશે. સેવા વગર શિક્ષણ સફળ નહીં થાય. ખાલી આપણે પોતાનું ઈગો વધારી દઈશું કે મને આટલી બધી ખબર પડે છે એટલે ઈગો ના વધે એના માટે સેવા કરવાથી પાછી નમ્રતા આવી જાય. ના, હું તો સેવક છું. આપણો જે મુખ્ય ભાવ છે આપણા ગૌડી સંપ્રદાયમાં શું છે કે હું જીવે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, રાઈટ. એટલે દાસ ભાવ આપણું બની રહે બહુ જરૂરી છે. પ્રભુપાદ આટલા બધા જાણકાર હતા તો કેટલા વિનમ્ર હતા, રાઈટ. સો પ્લીઝ ટેક સમ સેવા, નંબર 1. નંબર 2, આ કોર્સ છે ને તમને થોડુંક ડિફિકલ્ટ લાગે, બીજા બધા કોર્સ કરતા અલગ છે. અત્યાર સુધી તમે લેવલ 1, 2માં આવતા હતા તો કેવું હતું કે તમે આવો, તમારા ટાઈમે આવો, ક્યારેક મોડા આવો, ક્યારેક ના આવો તો એ વિડીયો બંધ હોય, ક્યારેક તમે બીજું કંઈ કામ કરતા હો ચાલે, ઓફિસમાં હો તો ચાલે. આ કોર્સમાં એવું નથી. આ કોર્સમાં વિડીયો ઓન ઇઝ કમ્પલસરી, નો બાર્ગેન, બરાબર. 100% ટાઈમ અહીંયા આગળ દેખાય ટીચરને તો તમે શું કરો છો. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અહીંયા આગળ 2 કલાકનો ક્લાસ, આખા અઠવાડિયામાં 2 જ કલાક તમે વિચારો, 2 કલાક તમે ડેડિકેટ ના કરી શકો. પણ અઘરું શું છે? રવિવારનો સાંજનો ટાઈમ 2 કલાકનો, સોના જેવો ટાઈમ. દરેકને ક્યાંય ને ક્યાંય એટેચમેન્ટ હોય. અત્યાર સુધી તો તમારી જીવનમાં એવું હશે કે રવિવારની સાંજ એટલે ક્યાં ફરવા જશું એનું ઘરમાં પ્લાનિંગ અઠવાડિયા પહેલાથી થતું હોય. આ રવિવાર આવે તો આવતા રવિવારનું પ્લાનિંગ થતું હોય. મોટાભાગના પ્રસંગો રવિવારે રાખવામાં આવતા હોય. સેક્રિફાઈસ આ છે. તમારે રવિવારના સાંજના 5 થી 7 યુ હેવ ટુ સેક્રિફાઈસ ફોર ધીસ. સામે જે મળી રહ્યું છે બહુ જબરજસ્ત છે એટલા માટે. સો પ્લીઝ ડુ ધેટ.
બરાબર. વિડીયો ઓન કમ્પલસરી. ત્રીજી વાત છે સાધના ચાર્ટ. ડેલી સાધના ચાર્ટ ભરવાનો છે રેગ્યુલરલી. અને એમાં જે કંઈ પણ છે, તુલસી આરતી, ગુરુ પૂજા, જે તમારા પહેલાના ચાર્ટમાં નહોતું, એમાં ખાલી તુલસી પોરિંગ ધ વોટર હતું. અહીંયા આગળ તુલસી આરતી છે. યુ આર સપોઝ ટુ ડુ તુલસી આરતી રેગ્યુલરલી. યુ આર સપોઝ ટુ ડુ ગુરુ પૂજા રેગ્યુલરલી. તો એના જે કંઈ પણ છે, પ્રભુને વિનંતી કે ગ્રુપમાં મૂકી દેજો, તો એ તમે રેગ્યુલર કરવા મળો તો તમને યાદ રહી જાય, રાઈટ. ભક્તિ શાસ્ત્રી સ્ટુડન્ટ્સ આર સપોઝ ટુ ડુ મંગલા આરતી રેગ્યુલરલી, એટેન્ડ આઈધર ઓનલાઈન ઓર ઓફલાઈન, રાઈટ. પ્રભુ સર્ક્યુલર બહાર પાડ્યો હતો કે બધાએ જપમાં ફરજિયાત જોડાવું, રાઈટ. પ્રભુ વચ્ચે વચ્ચે ચેક કરે અને પાછું એમને રિમાઇન્ડ થાય તો પાછું કહી દે, અરે કેમ નથી દેખાતા. સડનલી એવરીબડી શુડ બી ધેર વિથ વિડીયો ઓન. ધીસ ઇઝ રિક્વાયર્ડ. અને આપણા ગુજરાતીમાં તો મોનિટર થાય છે કેટલા જણા આવે છે જપમાં. રેગ્યુલર ભાગવતમ ક્લાસમાં બોલાય છે, રાઈટ. સો ઇટ ઇઝ એક્સપેક્ટેડ. તમને લાગે આ બધું વધારે પડતું છે? ના, સામે જે મળે છે ને એ જબરદસ્ત મળી રહ્યું છે, એટલે ડોન્ટ થિંક સો. સો એ છે. પછીની વાત છે, એક મહત્વની વાત એ કે આ એકેડેમિક કોર્સ છે એટલે એનું એક માળખું છે. જીતેન્દ્ર ગોપેશ પ્રભુ, તમે સ્ટુડન્ટ હેન્ડબુક સમજાવવાના છો? પ્લાન કર્યું છે તમે લેવાનું? યસ પ્રભુજી, આજે ઓરિએન્ટેશન પ્લસ સ્ટુડન્ટ હેન્ડબુક કમ્પ્લીટ કરવાના છે. ઓકે, સરસ. તો એ તમને સમજાવશે કે કેવી રીતે આમાં માર્ક્સ અલગ અલગ કરવામાં આવ્યા છે, રાઈટ. દરેક એક્ટિવિટીના માર્ક્સ છે. તમારી સાધના ચાર્ટ, તમારી એટેન્ડન્સ, શ્લોકા મોઢે કરવાના, ક્લોઝ બુક અને ઓપન બુક એક્ઝામ. ઓપન બુક એટલે તમને પ્રશ્ન આપી દેવામાં આવે, ઘરેથી તમારે એનો જવાબ લખીને સબમિટ કરી દેવાનો. કેટલા શબ્દોનો કેવી રીતે સેપરેટલી સમજાવશે. બીજું ક્લોઝ બુક એક્ઝામ એટલે કે તમારે આવવાનું અને તમારે બુકના ઉપયોગ વગર અહીંયા આગળ તમને ક્વેશ્ચન્સ આપવામાં આવે, 1 કલાકનો જે સમય હોય એમાં તમારે એક્ઝામ આપવાની અને એના તમારું રેટિંગ થાય, રાઈટ. સો ધીઝ ઓલ થિંગ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ. તમને સ્ટુડન્ટ હેન્ડબુક આપવામાં આવશે, એ તમારે સ્ટડી કરવાની છે. એમાં ક્વેશ્ચન આન્સર્સ છે, તે ક્વેશ્ચન આન્સર્સના જવાબ તમારે તૈયાર કરવાના છે, લખીને તૈયાર કરવા જોઈએ, રાઈટ. અને ભક્તિ વૃક્ષા એક સેપરેટ ચાલશે આનું, રાઈટ. અને એ ભક્તિ વૃક્ષામાં હાજરી આપવી જરૂરી છે. અગર જરૂર હોય તો 3-4 ભક્તિ વૃક્ષા પણ થઈ શકે. 5-5 ડીઓટીનું એક ઝુમખું પણ બનાવી શકાય. દેટ ઇઝ ઓલ રાઈટ, એલાઉડ. તમે એમાં રેગ્યુલરલી અઠવાડિયે એકવાર હાજરી આપો અને જે ક્લોઝ બુકના ક્વેશ્ચન્સ છે એ બધા ક્વેશ્ચન્સના જવાબ સાથે મળીને બનાવવાના. આ મિનિમમ રિક્વાયરમેન્ટ છે, ઓકે. અને આ વખતે આપણે કમ્પલસરી કરીએ છીએ કે ઇવન ભક્તિ વૃક્ષાની પણ એટેન્ડન્સ લેવામાં આવશે, રાઈટ. તમે એમાં પણ આવો, જરૂરી છે, કારણ કે એના વગર તૈયારી નથી થતી. ડીઓટી બહુ સરસ વાત કરતા હોય, તમે ક્લાસમાં જુઓ તો પછી એક્ઝામ આપે તો એનું રિઝલ્ટ એટલું સારું ન હોય. એનું કારણ શું? કે ભક્તિ વૃક્ષામાં હાજરી ના આપી હોય, રાઈટ. તો અલગ અલગ ટાઈમના 5 અલગ અલગ ભક્તિ વૃક્ષા બને તો ચાલે. કોઈ કહે કે મને અનુકૂળ નથી, ચલો સવારનો, નથી ચલો બપોરનો, નથી ચલો સાંજનો, દેટ ઇઝ ઓલ રાઈટ. બીજું વાત, આ કોર્સ સમજો 1.5 વર્ષ ચાલે. એમાં તમારી સૌથી મોટી કસોટી તમારા ધીરજની છે, રાઈટ. આટલો લાંબો સમય કોર્સ ચાલે. લોકો ઘણીવાર 2-3 મહિનામાં જ એમ થઈ જતા હોય, પણ તમારે કમિટમેન્ટ આપવાનું છે. 52 + 26, 78 રવિવારનું, ઓકે. 78 રવિવારનું કમિટમેન્ટ જોઈએ, તમારો કોર્સ પૂરો થઈ જશે, રાઈટ. ઇન બિટવીન કંઈક તમને આમ તેમ હોય થોડું ઘણું તો ઇટ્સ ઓલ રાઈટ. પણ મહત્વની વાત છે કે જેને પણ તમારામાંના અમુક લોકોને ડુંગળી લસણ છૂટી નથી, ચા કોફી છૂટી નથી, મને જીતેન્દ્ર ગોપેશ પ્રભુએ સ્ટેટસ મોકલાવ્યું, તો તમારે એ છોડવું પડશે. બાય ધ ટાઈમ તમે 1.5 વર્ષમાં કોર્સ પૂરો કરો કે એની પહેલા પૂરો કરો તો જ સર્ટિફિકેટ મળશે. એન્ટ્રી માટે ઓકે છે, પણ ફાઇનલ કમ્પ્લીશન માટે જરૂરી છે. એટલે એ જરૂરી છે, તમારે છોડવું જરૂરી છે, તો જ સર્ટિફિકેટ મળે. તો કે તમને ખબર કેવી રીતે પડે અમે છોડ્યું કે ના છોડ્યું? તમે આગળની પ્રોસેસ જે છે આપણી દીક્ષાની પ્રોસેસ ને એમાં તમે આગળ આવો તો ખબર પડે કે યસ, માણસ તૈયાર છે. તમે ના આવો તો આઈડિયા આવે કે કંઈક ગડબડ છે, એટલે ઇટ ઇઝ એક્સપેક્ટેડ. આટલું બધું અધ્યયન કર્યા પછી આપણને ગુરુ પાસે દીક્ષા લેવાની ઈચ્છા થાય, એ બહુ સ્વાભાવિક છે. ના થાય તો એ સમજવાનું કે ધેર ઇઝ સમ પ્રોબ્લેમ, તો એ જરૂરી છે. બીજી વાત કે ઇન્ટિગ્રિટી બહુ મહત્વની છે, રાઈટ. તમે ક્વેશ્ચન પેપર આપ્યું પછી બહાર જઈને ક્વેશ્ચન પેપર બીજાને આપવું નહીં. ક્લોઝ બુક એક્ઝામ હોય કંઈ જોવું નહીં. પેલા શ્લોકાની રેસાઇટેશન હોય અને આમ તેમ જોવાનું, જોઈ લેવાનું નહીં, રાઈટ. દેટ ઇઝ નોટ. આપણે હૃદયમાં પરમાત્મા બેઠા છે, તો એ પરમાત્માને હાજરી આપણે અનુભવવાની છે, એટલે આપણે આપણી જાતે જ આપવું જોઈએ. અને લાસ્ટ પોઈન્ટ
કે ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આખો ક્લાસ જે છે ઇન્ટરેક્ટિવ ડિઝાઇન કરવામાં આવ્યો છે. એટલે ઘણા બધા જગ્યાએ પાર્ટિસિપેશન આવશે. તમને તમારું પાર્ટિસિપેશન બહુ જરૂરી છે. એટલે તમારે એમાં બોલવાનું હોય, વિચારવાનું હોય, દોરવાનું હોય, જે કંઈ પણ કરવાનું હોય તમારે કરવું જોઈએ. સાથે પેન્સિલ નોટ તૈયાર રાખીએ અને જે કંઈ પણ આપણે જ્યારે પણ કન્ટ્રીબ્યુટ કરવાનું આવે તો જરૂર કન્ટ્રીબ્યુટ કરીએ. કેટલીય વાર બ્રેકઆઉટ સેશન આવશે, એટલે કે અંદર નાના નાના સેશન્સ પાડીને તમારે ઇન્ટરેક્ટ કરવાનું આવશે. એટલે દર વખતે ઘણીવાર વિચારે કે મારું નામ ના આવે તો સારું, બીજું કોઈ બોલી લે તો સારું, રાઈટ? ગ્રુપ લીડ કરવાનું હોય તો કે તમે કરી લો. એવું નહીં, તમારે દરેક વ્યક્તિએ એનો મોકો લેવો જોઈએ અને બોલવું જોઈએ, તો જ ભક્તિશાસ્ત્રીનો ખરો ફાયદો મળશે. અતુલ કૃષ્ણ પ્રભુની આખી આ તૈયાર કરેલી છે પ્રેઝન્ટેશન્સ ને એ બધું. તો અતુલ કૃષ્ણ પ્રભુજી જે છે એ ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન માયાપુરના હેડ છે અને બહુ કન્ડેન્સ ફોર્મમાં છે. એટલે ઘણીવાર તમને એવું લાગે કે લેવલ 1 કે લેવલ 2માં જેટલું ડિટેલમાં હતું એના કરતાં તો અહીંયા ઓછી ડિટેલમાં છે. યસ, કારણ કે એક્સપેક્ટ કરવામાં આવે છે કે વિદ્યાર્થી સ્વ અધ્યયન કરશે, તમે જાતે વાંચશો, ચોપડી વાંચવાની, એનું ચેપ્ટર જે છે પહેલાથી છેલ્લા સુધી વાંચી જવાનું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને સો લેવલ 1, 2, 3, 4, 5 કર્યા વગર જે લોકો ભક્તિશાસ્ત્રીમાં આવે છે, 3, 4 કર્યા વગર, એમની પરિપક્વતા, મેચ્યોરિટી ઓછી હોય છે એવું એસ્ટાબ્લિશ થઈ ગયું છે આપણે ત્યાં આગળ જે કંઈ પણ અત્યાર સુધી કોર્સ થયા ને એમાં. એટલે બીજા લેવલ્સની મહત્તતા ઓછી નહીં આંકવાની કે હવે અમે તો 2માંથી સીધા 5માં આવી ગયા અને 3 ને 4 નહીં કરીએ તો ચાલશે. ના, નહીં ચાલે. ઓકે, યુ આર સપોઝ ટુ ફિનિશ ધેટ. હવે લેવલ 2 બંધ કરી દો, હવે ચાલશે, સીધું આપણે લેવલ 5માં આવી ગયા. ના, લેવલ 2 બરાબર પૂરું કરવાનું, લેવલ 3માં પહોંચવાનું, લેવલ 3 પૂરું કરવાનું, લેવલ 4માં તો પ્રેઝન્ટેશન્સ બનાવવાના હોય છે. જે કોઈ પણ પ્રેઝન્ટેશન બનાવીને આવ્યું છે બધા જ સુપર ટીચર બન્યા છે, ફર્સ્ટ ક્લાસ. સો એ બધું પૂરું કરવાની જરૂરિયાત છે. અહીંયા આગળ ઘણું બધું ફાસ્ટ જતું હોય છે. ઘણા કન્સેપ્ટ જે છે એ લોઅર લેવલમાં એક્સપેક્ટેડ છે કે ટેકઅપ કરવામાં આવે. તમારે બધાએ જરૂર નીચેના લેવલ જે છે એ જરૂર પૂરા કરવા. અને વિથ ધેટ ફાઇનલી ઘણા બધા લોકો જે છે એ છેલ્લા ફેઝમાં છે. એ લોકો 8મા અધ્યાયથી જોડાયા હતા કે 7મા અધ્યાયથી જોડાયા હતા, તેમને પહેલા 6 કે 7 ચેપ્ટર જ બાકી છે. તો એ પૂરા કરશે અને હમણાં બીજા 10 લોકોએ પૂરું કરી નાખ્યું છે. તો એમની પણ ઘણી બધી તમને ગાઈડન્સ મળી રહેશે, રાઈટ? આગળના કોલેજમાં આગળના વર્ષના સ્ટુડન્ટ હોય તો એ આપણને ગાઈડ કરી શકે. તો તમે એમનું ગાઈડન્સ લઈ શકો છો, પણ જેટલું જાતે કરીએ એટલો વધારે ફાયદો થશે. અને પ્રભુપાદ તો એવું કહેતા હતા કે તમારે લખવું જોઈએ. એકવાર ભક્તિશાસ્ત્રી થઈ ગયા, જેવી રીતે ડિગ્રીમાં આગળ લખે ને એવી રીતે, કે ડોક્ટર થયેલો ડીઆર લખે, એન્જિનિયર થયેલો ઈઆર લખે, એવી રીતે વ્યક્તિએ ભક્તિશાસ્ત્રી સ્વયંસો એવું નામ લખવું જોઈએ. એ ગૌરવની વાત છે કે આપણને શાસ્ત્ર અધ્યયનમાં એક ડિગ્રી પ્રાપ્ત થઈ છે. અને ઇસ્કોનની ઇસ્કોન જે માન્ય છે એવી ડિગ્રી, રાઈટ? તમારી પાસે ભક્તિશાસ્ત્રી હોય, તમે કોઈ ઇસ્કોનમાં જાઓ તો તમને કહે કે તમે પ્રભુજી ક્લાસ લ્યો. એટલે એટલું બધું માન છે, રિસ્પેક્ટ છે ભક્તિશાસ્ત્રીનું. તો આપણે એને બરાબર સચોટ રીતે કરીએ એ મહત્વનું છે. ગુરુ મહારાજને ત્યાં આગળ હમણાં કોઈ વ્યક્તિનો કેસ હતો ઇનિશિએશન માટે, એના ઇન્ટરવ્યુમાં એને બરાબર પરફોર્મ નહીં કરેલું અને છતાંય પછી ખબર પડી કે તો ભક્તિશાસ્ત્રી છે. તો ગુરુ મહારાજ કે ચેક કરાવો કે એને ક્યાંથી કેવી રીતે ભક્તિશાસ્ત્રી કર્યું. તો એવું ન હોવું જોઈએ. એક ટકોરા બંધ ભક્તિશાસ્ત્રી તરીકે બહાર નીકળીએ આપણે. સો ધીસ ઇઝ ઓલ ફ્રોમ માય સાઇડ. હું દરેક યુનિટમાં એકાદ ચેપ્ટરનો એકાદ ક્લાસ લેવાનો પ્રયત્ન કરીશ કે જેથી આપ લોકોની સાથે હું કનેક્ટ રહી શકું. અને ફર્ધર આગળ ભક્તિ વૈભવ પણ શરૂ કરવાનું પ્લાનિંગ છે ટૂંક સમયમાં ગુજરાતીમાં. તો ભક્તિ વૈભવ પણ ચાલશે. એટલે કન્ટિન્યુ આપણી લર્નિંગ પ્રોસેસ સતત ચાલુ રહેશે. અને જેવી રીતે મેં કીધું એમ જરૂર મનમાં રાખજો કે તમારે પ્રીચિંગ કરવાનું છે, રાઈટ? યુ હેવ ટુ પ્રીચ. અને એ એંગલથી તમે ભક્તિશાસ્ત્રીનો ક્લાસ કરજો. ઓકે, રેગ્યુલરલી તમારી સાધના ચાર્ટની વિગતો અને એટેન્ડન્સની વિગતો અહીંયા મૂકતા રહેવામાં આવશે ગ્રુપમાં. અને ડગલે ને પગલે જ્યાં જે જરૂર પડશે તે ગાઈડન્સ આપવામાં આવશે. સો વિથ ધેટ આઈ એન્ડ માય પાર્ટ. અને સરસ ઓરિએન્ટેશન એક ડિટેલમાં પ્રભુ લેશે. અને એના પછી ફર્ધર એડમિન તરીકે પાર્થ પ્રભુ તમારે કંઈ સ્પેશિયલ ગાઈડલાઈન આપવાની હોય તો તમે આપી શકો છો. અને પાર્થ પ્રભુ બી હી હેઝ કમ્પ્લીટેડ ભક્તિશાસ્ત્રી. સો સમબડી ન્યૂ હેઝ ટુ ટેક ધ સર્વિસીસ, કારણ કે ક્લાસમાં હાજર હોય એ જરૂરી છે. તો જીતેન્દ્રી ગોપેશ પ્રભુને મેં ઓલરેડી કીધેલું છે કે યુ મે આઈડેન્ટિફાય સમવન હુ કેન ટેક ધીસ સેવા. આ પણ એક સેવા છે, રાઈટ? તો કોઈ લઈ શકે છે. ઓકે,
હરે કૃષ્ણ. એટેન્ડન્સ લિંક અને સાધના ચાર્ટમાં હજી લેટેસ્ટ નામ આજના અપડેટ નહીં થયા હોય, એટલે આજે નવા લોકોના કદાચ નામ નહીં આવે, બટ વિધિન 24 hours ઓર મે બી ફાઇનલિસ્ટ થઈ જાય નક્કી, એટલે પછી આવશે. એટલે આજે એટેન્ડન્સ લિંક આવશે, એમાં નવા લોકોનું આપણે એવું હશે તો સ્ક્રીનશોટ થી લઈ લઈએ છીએ. જૂના લોકોનું જે છે નામ આવશે નેક્સ્ટ સન્ડે થી, પછી બધાના નામ આવી જશે. તો નવા જે જોઈન થયા છે સ્ક્રીનશોટ લઈ લ્યો, પછી જઈ શકે છે. સ્ક્રીન પ્રભુજી ગૂગલ લિંક મૂકો ને એટલે એમના મેલ આઈડી, મોબાઈલ નંબર ને બધું આવી જાય આપણી જોડે. એમાં કઈ રીતે આપણે લિંક લઈએ છીએ એટેન્ડન્સ રીતે લિંક થી? ઓકે, ઓલરાઈટ પ્રભુ, તમને જે યોગ્ય લાગે એ રીતે. ઓકે છે, હા, ફાઇન. અને બધાની પાસે 4 બુક હોવી જોઈએ, તો ના હોય તો વસાવી લેજો. હા, બહુ મહત્વનું છે. અને વચ્ચે અઘરું લાગે અથવા બીજું કંઈ હોય તો છોડી દેતા, ક્યારેક અમુક લોકો છોડી દેતા હોય છે, તો એ પહેલા ટીચર્સની સાથે કોન્ટેક્ટ કરવો જોઈએ. ઓકે, કાંઈ બી ઇસ્યુ હોય તો યુ શુડ કોન્ટેક્ટ, તો મને અઘરું લાગે છે કે અથવા તો આમ છે તેમ છે, મારો ફેમિલી કન્સ્ટન્ટ છે, તો તુરંત એવું કંઈ હોય તો વાત કરવી જોઈએ. એવું નહીં કે વચ્ચેથી તમે છોડી દો પોતાની મરજીથી, નહીં, એવું નહીં કરવાનું. ઇટ્સ બાય, અમને પણ ખબર છે 1.5 વર્ષનું કમિટમેન્ટ કંઈ નાની મોટી વાત નથી. Please be in touch with teachers and any other, I mean, admin or myself is okay. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હા, એકચ્યુઅલી મારું થોડું 2-5 મિનિટ લેટ થયું જોઈન કરવામાં. તો કઈ 4 બુક લેવાનું કીધું તમે? હા, 4 બુકનું નામ છે ભગવદ્ ગીતા, ઉપદેશામૃત, ભક્તિ રસામૃત સિંધુ અને ઈશોપનિષદ. આ 4 બુક બધાએ, હા, બધાએ ફરજિયાત આ રીતે ફોટો બતાવવો. પ્રભુજી એ ગ્રુપમાં લખશો ને, એ બુકનું નામ ગ્રુપમાં લખશો ને. એમ તો ગ્રુપમાં બુક તો છે આપણી પાસે, પણ છતાં પણ એનું નામ લખજો ને એટલે ખ્યાલ આવી જાય. ફોટો પાડીને મૂકી દેશો, ખાલી નામ નહીં. હા, તો ફોટો પાડીને મૂકી દેજો. હેન્ડબુકમાં જ આવશે બરોબર. હેન્ડબુક શેર કરીશું ને તો એમાં યુનિટ વાઇઝ બધા બુક્સ ના નામ હા, હેન્ડબુકમાં બી આવી જશે. જો મોના માતાજીએ શેર કરી, પાદ પ્રભુએ શેર કરી, તો મોટા ભાગના ભક્તો પાસે તો હશે જ. ઓકે, અને આઈ હોપ કે બધા લાંબા ટાઈમથી 16 માળા કરે છે ને, તો 16 માળા કન્ટિન્યુ રાખવાની. ને એક ગ્રુપ છે આપણું, એ ગ્રુપમાં ઇન એડિશન ટુ સાધના ચાર્ટ એક ગ્રુપમાં લખવું જરૂરી છે. ઓકે, તો હું વિનંતી કરીશ કે જે કોઈ એડમિન છે એ આપણા ભક્તિશાસ્ત્રીના પાર્ટિસિપન્ટ્સનું નામ ગ્રુપમાં એડ કરે, કે જેથી કરીને એ લોકો પણ ડેલી રિપોર્ટ કરે, સો દેટ આઈ કેન પર્સનલી સી. સાધના ચાર્ટમાં જઈને જોવું પડે, જે કામ મુશ્કેલ હોય છે, મતલબ કે ટીચર કરી શકે છે. અને અધરવાઇઝ આપણે ઇવન એવરી ક્લાસ ચાલુ થતાં પહેલાં સાધના ચાર્ટનું સ્ટેટસ મૂકીએ છીએ કે કોણે લાસ્ટ વીકમાં કેટલા સાધના ચાર્ટ ભર્યા, એને એ પણ સ્ટેટસ ચર્ચા કરતા હોઈએ છીએ. આઈ હોપ આપણે કન્ટિન્યુ કરશું, તો જેથી કરીને લોકોને અવેરનેસ બનેલી રહે કે ભાઈ ના, સાધના ચાર્ટ મહત્વનો છે ને ભરવો જરૂરી છે. ઓકે, સો વિથ ધેટ વી એન્ડ ઇટ. ઓવર ટુ યુ જીતેન્દ્ર ગોપેશ પ્રભુ. હિરણ્યમયી કેશવી માતાજી, પ્રશ્ન હોય તો તમે પછી પૂછી શકો છો. પ્રભુજી, એટલે એ કહું છું કે પાઠ પ્રભુજીએ જેમ કીધું કે એટેન્ડન્સ નહીં આવે, તો સેમ ટુ સેમ એવું સાધના ચાર્ટમાં બી નથી થતું પ્રભુજી. ના, આનું માતાજી લેવલ 5 નું સાધના ચાર્ટની લિંક અલગ છે. એટલે બંને એટેન્ડન્સ અને સાધના ચાર્ટમાં નવા પાર્ટિસિપેટ જે આજથી જોઈન થયા છે એમના નામ મે બી વિધિન 24 hours ઇન્ક્લુડ થઈ જશે. એટલે આજની એટેન્ડન્સ લિંકમાં તમારું નામ નહીં આવે. બાકી સાધના ચાર્ટની લિંક આવતીકાલે શેર કરશું તો અમે એડ કરી દઈશું તમારા બધાના નામ. ઓકે, એટલે આજે નહીં કરીએ તો ચાલશે ને? હા, હજી ગ્રુપમાં તમને અપડેટ કરવામાં આવશે કે નવું લિસ્ટ અપડેટ થઈ ગયું છે અને આ લિંક ઉપર તમારે સાધના ચાર્ટ ભરવાનો. એ તમને ગ્રુપમાં મેક્સિમમ કાલ અથવા મોડું પરમ દિવસ સુધીમાં થઈ જશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કિરણ પ્રભુ અને માતાજી, તમારે અલગ અલગ મોબાઈલથી જોઈન કરવું પડશે. અને આમાં પાર્ટિસિપેશનમાં ઘણીવાર જેને કહેવાય ને કે બ્રેકઆઉટ રૂમ્સ બનાવવાના હોય છે, તો બ્રેકઆઉટ રૂમમાં 2 જણા અલગ અલગ ગ્રુપ્સમાં બી જઈ શકે છે અને તમારે અલગ અલગ રીતે ચર્ચા કરવી પડશે. એટલે પ્રભુજી માતાજી હસબન્ડ વાઈફ હોય તો દે હેવ ટુ હેવ સેપરેટ કનેક્શન. લાઈક જીતેન્દ્ર ગોપેશ પ્રભુ ને દીપેશ્વરી માતાજી યુઝ ટુ જોઈન, તો દે વેર સિટિંગ ઇન અ ડિફરન્ટ રૂમ, નહીં તો ઇકો આવે પાછો. સો એ જરૂરી છે, તો એ એન્શ્યોર કરજો. અને મને નથી ખબર જીતેન્દ્ર ગોપેશ પ્રભુ કે જેટલા બી પાસ થયા એ જ બધા છે અહીંયા આગળ, તો તમે જોઈ લેશો, આઈ હોપ. અને વેઇટિંગ રૂમ પણ એનેબલ કરીએ છીએ આપણે, એટલે નેક્સ્ટ ટાઈમ ઓનવર્ડ્સ મેક્સિમમ 10 મિનિટ સુધી ક્લાસ ઓપન રહેશે અને પછી વેઇટિંગ રૂમ ઓન. એટલે પછી ટીચરને એમ લાગે કે ના, સિન્સિયર કેન્ડિડેટ છે, ક્યારેક જ લેટ આવે છે, તો હી વિલ એલાઉ, અધરવાઇઝ હી મે નોટ એલાઉ. અરે કેટલા બધા નિયમ છે, આ તો કઈ સ્કૂલમાં થોડા આવ્યા છીએ. હા, સ્કૂલ કરતાં પણ વિશેષ છે એટલા માટે. સો પ્લીઝ બી પંક્ચ્યુઅલ. ઓકે,
ચાલો, હરે કૃષ્ણ પ્રભુ, પ્લીઝ કેરી ઓન. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ, ધન્યવાદ અને ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું આ ભક્તિ શાસ્ત્રીના ક્લાસની અંદર. હિઝ હોલીનેસ ગુરુ મહારાજ જયપ્રતાપ સ્વામીજી મહારાજ અને પરમ કૃપાળુ નામાનિષ્ઠદાસ પ્રભુજીની કૃપાથી આજે આપણને ઘેર બેઠા ભક્તિ શાસ્ત્રી મળી રહ્યું છે અને એ ખરેખર ઓપોર્ચ્યુનિટી છે. ગુજરાતી ભાષામાં ભક્તિ શાસ્ત્રી થાય અને ઘેર બેઠા થાય એ ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી, આપણને કૃપા પ્રાપ્ત છે. મર્સીની મેં એક વ્યાખ્યા કીધી હતી ને તમને લોકોને, યાદ છે? મર્સી એટલે શું? વોટ ઇઝ ધ મર્સી? બોલો, મર્સી એટલે શું? કૃપા. દયા. કૃપા. હા દયા થવી. હા, જેના માટે આપણે ખરેખર લાયક જ નથી ને એ જો મળી જતું હોય ને તો એને કહેવાય મર્સી. જેના માટે આપણી યોગ્યતા નથી, જે પણ આપણને ગુરુ મહારાજની કૃપાથી મળે, that is mercy. તો પ્રભુ તમે મને હોસ્ટ બનાવજો, પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ. જેથી હું સ્ક્રીન શેર કરી શકું. અચ્છા, યસ પ્રભુ, હું બની ગયો Yes. છું host. હા, તો તમને ખૂબ ખૂબ એક ID ધન્યવાદ. બતાવો છો તમને પ્રભુ તમે? મને ઇસ્કોન મેંગલુરુ વાળો જે આઈડી છે લખેલું એમાં મને હોસ્ટ બનાવો પ્રભુ. યસ યસ. હું મારી પ્રભુ. જાતને ખરેખર ખૂબ સૌભાગ્યશાળી સમજુ છું કે મને આ ભક્તિ શાસ્ત્રીની સેવા કરવાનો મને મોકો મળ્યો છે અને તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. થેન્ક યુ પ્રભુ. હોસ્ટ તમે જ છો ને? હજી હું તમને હોસ્ટ અચ્છા એ કો હોસ્ટ બનાવ્યા પ્રભુ, એક જ મિનિટ. કો હોસ્ટ આપી દો મને. બે આઈડી માં કો હોસ્ટ આપી દો, ચાલશે? બંનેમાં છો પ્રભુ તમે કો હોસ્ટ છો, એક જ મિનિટ. અને હું તમને એવું છે? હા. ઓકે, હું સ્ક્રીન શેર કરી શકું છું. ડન પ્રભુ, ડન. ઓકે, પ્લીઝ. યસ. તો થેન્ક યુ. આજનો જે ક્લાસ છે કોર્સ રિલેટેડ માહિતી અને તમને બધાને માનસિક રીતના પ્રિપેર કરવાના ભક્તિ શાસ્ત્રી માટે. આજ બે કામ કરવાનું છે. આજે આપણે ચેપ્ટર તરફ આગળ વધવાના નથી. ઓરિએન્ટેશન અને હેન્ડબુક, બરાબર, એ મુજબ આગળ વધીશું. ઘણા બધા ઇસ્કોન સેન્ટરમાં આ ભક્તિ શાસ્ત્રીનો કોર્સમાં 3 પ્રકાર અલગ અલગ રીતના પણ થાય છે. જેમાં એક ગીતા શાસ્ત્રી, બીજું ભક્તિ શાસ્ત્રી. ભક્તિ શાસ્ત્રીમાં પણ 2 હોય, સર્ટિફિકેટેડ, નોન સર્ટિફિકેટેડ. પણ આપણે ઇસ્કોન બેંગલુરુમાં સર્ટિફિકેટેડ ભક્તિ શાસ્ત્રી જે છે પ્રયોગ કરવામાં આવે છે, તમને આપવામાં આવે છે. અને બીજું, જે લોકો લેવલ 1, 2, 3 કરીને આવ્યા છે એ લોકોને ખૂબ જ સહાયતા મળશે. જે આપણે લેવલ 2 માં ભણ્યા હતા ને, 700 શ્લોકો પ્રભુપાદના તાત્પર્ય સાથે ખૂબ ડિટેલમાં. તમે લોકો જે લોકો એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કર્યો હશે, નોટ બનાવી હશે, નોટ અહીંયા કામમાં આવવાની છે. કારણ કે અહીંયા એટલું ડિટેલમાં હું જવાનો નથી. કારણ કે હું એવું માનું છું કે તમે બધા લેવલ 2 વ્યવસ્થિત કરીને આવ્યા છો, તો મારે ફરીથી અહીં લેવલ 2 ને રિવાઇન્ડ કરવાનું નથી, બરાબર? એટલે હવે એવું કરવાનું કે જે ક્લાસ હોય ને મારે લેવાનું, એની પેલા લેવલ 2 ના વિડીયો જોઈને આવી જવાનું, બરાબર? જે તે ચેપ્ટર રીડ કરવાનું, લેવલ 2 નો વિડીયો એક વખત જોઈ લેવાનો આપણો, બરાબર, જે તે ચેપ્ટરનો. આટલું સેલ્ફ સ્ટડી કરીને આવશો તો તમને ઈઝી પડશે. ગુજરાતીમાં ભક્તિ શાસ્ત્રી મળવું એ જ બહુ મોટા આશીર્વાદ છે. જનરલી પ્રભુજી કીધું એમ 12,000 ની આસપાસ ફીસ છે, પણ અહીંયા ફીસ શું છે તમારે બધા પે કરવાની? ખ્યાલ છે તમને બધાને શું ફીસ છે? 5 to સમય 7 તો લાખ. ખરી. ક્લાસ અટેન્ડ બીજું શું કરવાનો છે. આપવાનું છે? શું આપવાનું તમારે આ ગુરુ સેવા. મહારાજના ચરણોમાં શું આપવાનું છે? આપવાનો છે. પ્રીતિ. સેવા. સેવા સેવા. આપવાની છે, time સેવા આપવાનો છે. આપવાની છે. યસ. અત્યારે હમણાં જસ્ટ મીટિંગ ફિનિશ થઈ, જે મીટિંગમાં જે લોકો હતા એ લોકોને ખ્યાલ છે. વ્રજરાની વિનીતા માતાજી, હિરણમય કેશવી માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, જીવેશ્વર પ્રભુ, બરાબર ને? તો સેવા તમારે લોકો, આની ફીસ છે સેવા. અતલ કૃષ્ણ પ્રભુ દ્વારા કોર્સ આપણને મળ્યો અને માયાપુર હાયર એજ્યુકેશન બોર્ડ જે માયાપુરમાં છે એના હેડ છે. આપણે લોકો ખરેખર નસીબદાર છીએ કે આપણને ડાયરેક્ટ એમની અંડરમાં કોર્સ કરવાની સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. કારણ કે અહીં જે કઈ પીપીટી શેર થાય છે, જે કઈ નોટ અને જે કઈ મટીરિયલ છે, આપણને ડાયરેક્ટ માયાપુર જે આપણું હાયર એજ્યુકેશન બોર્ડ છે એમના હેડ છે અતુલ કૃષ્ણ પ્રભુના ગાઈડન્સ નીચે પ્રાપ્ત થાય છે. વિશ્વની અંદર બધે ભક્તિ શાસ્ત્રી થાય છે, બધે સેમ સિલેબસ છે. હા, ભણાવવાની મેથડમાં થોડો ડિફરન્સ તમને લાગશે. ઓકે, તો જેમ પ્રભુજી વાત કરી એમ ભક્તિ શાસ્ત્રી છે, વર્લ્ડ રિનોન સર્ટિફિકેટ છે. વિશ્વમાં ગમે ત્યાં જાઓ તો તમને રિસ્પેક્ટ મળે કે નહીં, મેં ભક્તિ શાસ્ત્રી કર્યું છે. ટોટલ કોર્સની મર્યાદા 1.5 થી 2 વર્ષની. ઓકે, હવે આ કોર્સમાં સૌથી શરૂઆતની પહેલી બુક કમ્પલસરી છે તમારા માટે કઈ? શ્રીમદ ભગવદ ગીતા યથારૂપ. હાર્ડ કોપી છે ને તમારા બધા પાસે? ના હોય તો વ્યવસ્થા થોડી વારમાં કરીને મને તમે સ્ક્રીન ઉપર બતાવો, જેથી મને થોડો હૈયે ધરો થઈ જાય
કે ના ના ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ છે ને બુક તો છે એટલીસ્ટ. જો સોફ્ટ કોપી છે પણ હવે સોફ્ટ કોપી થી એ કામ નહીં થાય જે આપણે હાર્ડ કોપી થી થશે. તમને બધાને ખ્યાલ છે, ઘણા બધા મને બતાવી રહ્યા છે અને આઈ હોપ કે જે નથી બતાવતા એમની પાસે પણ છે. બરાબર, બાકીની 3 બુક્સ પણ છે. હરે કૃષ્ણ. પ્રભુજી છે પણ અત્યારે હું આજે બહાર છે એટલે કશું ના ના, બતાવે યસ યસ, મને ખ્યાલ છે માતાજી. એટલે જે મને નથી બતાવી રહ્યા આઈ હોપ કે એમની પાસે છે, ના હોય તો તમારી પાસે 1 વીક નો સમય છે, જે આપણે પહેલું ચેપ્ટર રન કરીશું ને ત્યાં સુધીમાં આવી જવી જોઈએ. આના સિવાયની 3 બુક્સ પણ છે જેના હમણાં નામ ને બધું તમને કહીશ તો તમારે પરચેસ કર. ટોટલ 4 બુક્સ આપણે ભક્તિ શાસ્ત્રીમાં ભણવાના છે. પેલા જયારે કોર્સ સ્ટાર્ટ થયો ને ત્યારે બહુ સ્ટ્રિક્ટ હતું, બરાબર, એકદમ. પછી ધીમે ધીમે હવે લિબરલ કર્યું છે, બરાબર, નામા નિષ્ઠા પ્રભુએ ચાલો ગેટવે માં એન્ટ્રી તો આપી દો, ધીમે ધીમે થઈ જશે. ડુંગળી લસણ ને બધું ધીમે ધીમે બંધ કરશે, કઈ વાંધો નહીં. ઘણા બધાના મેં ટેલિફોનિક ઇન્ટરવ્યુ લીધા છે તો ઘણા બધાને ચાલુ છે. હરે કૃષ્ણ પ્રભુ. હા યસ પ્રભુ, યસ. ઓકે, તો ડુંગળી લસણ ઘણાની ચાલુ છે, બરાબર. તો અત્યારે આપણે એક ક્રાઇટેરિયા રાખ્યો છે કે 16 માળા કમ્પલસરી થતી હોય અને બાકીનું થોડું ચાલતું હોય તો આપણે અત્યારે એન્ટ્રી આપી છે. પણ તમારે એ મને કમિટમેન્ટ આપવાનું છે કે ભક્તિ શાસ્ત્રી ફિનિશ થયે તમે ચા કોફી ડુંગળી લસણ છોડી દેશો. ઓકે, તો તમારી સાથે સ્લાઇડ શેર કરું છું. મંગલાચરણ થી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સાગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સાગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામ દયા નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ગુરુ મહારાજ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. તો મારી સ્લાઇડ વિઝિબલ છે અને મારો અવાજ પણ એકદમ ક્લિયર આવે છે, બરાબર ને પ્રભુ? આગળ વધો. યસ યસ, થેન્ક યુ. તો શ્રીધામ માયાપુર કી જય. જે લોકો હમણાં માયાપુર ની યાત્રામાં આવ્યા હશે, બરાબર ને, માયાપુર ની યાદ દેવડાવે, કારણ કે કોર્સ નું જે હાયર એજ્યુકેશન બોર્ડ છે ત્યાં છે. તો શાસ્ત્રિક કોર્સ છે, આપણે કોઈ ડિઝાઇન કરેલો કોર્સ નથી. કોને ડિઝાઇન કરેલો છે? સ્વયં પ્રભુપાદે, ભગવાનના પરમ પાર્ષદ, ભગવાનના પરમ ભક્ત દ્વારા ડિઝાઇન કરેલો કોર્સ, અને એમને નક્કી કરેલી બુક્સ આપણે ભણવાના છીએ. ઓકે, તો ભક્તિ શાસ્ત્રી જે તમે લોકોએ જેમાં એનરોલ કર્યું છે, જેમાં તમે એડમિશન લીધું છે, એના વિશે તો આપણે આગળ વધીશું. નોટ બનાવવાની હેબિટ ખાસ પાડજો, ખૂબ જ જરૂર પડશે, ખૂબ જરૂર પડશે. જ્યારે તમારું આ મોડ્યુલ પૂરું થશે ત્યારે તમારી એક્ઝામ થશે. એક્ઝામ થશે ત્યારે તમારા આ નોટ્સની ત્યારે જરૂર પડશે, બરાબર? તો એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરજો, વિડીયો ઓન રાખીને, અને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળજો. ઘણા બધા ઓરિએન્ટેશન ક્લાસને બહુ સિરિયસ લેતા નથી અને પછી બહુ બધા પ્રશ્ન પાછળથી થતા હોય છે. એટલે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ ક્લાસ છે
ભક્તિ શાસ્ત્રી વિશે તો હું તમને કહીશ. પછી આના પછી ભક્તિ શાસ્ત્રી પછી ભક્તિ વૈભવ આવે. ભક્તિ વૈભવમાં એને એન્ટ્રી મળે કે જેની દીક્ષા થઈ હોય. ભક્તિ વૈભવમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પેલા 6 કેન્ટો ભણાવવામાં આવે છે અને જેનું ડ્યુરેશન છે એક કેન્ટોનું 6 મહિના જેવું ડ્યુરેશન છે. તો ટોટલ લગભગ 12 મહિનાથી લઈને 36 મહિના સુધી કોર્સ ચાલે છે ભક્તિ વૈભવ, બરાબર. અને એના પછી આવે ભક્તિ વેદાંત. ભક્તિ વેદાંત ની અંદર બીજા 6 કેન્ટો. ટોટલ શ્રીમદ ભાગવતમમાં કેટલા સ્કંદ છે? 12, બરાબર. જેના આન્સર આપવો હોય એને હેન્ડ રેસ કરવાનું ખાસ હેબિટ પાડવી. હવે આપણે બધા ભક્તિ શાસ્ત્રીના સ્ટુડન્ટ છીએ એટલે આપણે અહીંયા કોઈ કોર્સ ની જરૂર ના પડવી જોઈએ. આમ તો કે આપણું માઇક ચાલુ રહી જાય ને કોઈ કે માઇક બંધ કરવા માટે મહેનત કરે ને એવું આપણે ના કરવું જોઈએ, બરાબર ને? તો સેલ્ફ ડિસિપ્લિન મેન્ટેન થાય એ ખાસ ધ્યાન રાખવું. અને યસ, ભક્તિ વેદાંત તો બાકીના જ 6 કેન્ટો છે એમાં કવર કરીએ, બરાબર. ભક્તિ વેદાંતની ડિગ્રી મળે, ઉપાધિ મળે કે ભક્તિ વેદાંત કર્યું છે. અને છેલ્લે ભક્તિ સાર્વભૌમ. ભક્તિ સાર્વભૌમ ની અંદર ચૈતન્ય ચરિતામૃત ખૂબ ડિટેલમાં ભણાવવામાં આવે એ ભક્તિ સાર્વભૌમ. તો આપણે તો તમે બધા એનરોલ થયા છો ભક્તિ શાસ્ત્રીમાં. ભક્તિ શાસ્ત્રીની 4 મુખ્ય બુકોના નામ તમારી સામે છે. પેલું શ્રીમદ ભગવત ગીતા, બીજું ભક્તિ રસામૃત સિંધુ, ત્રીજું ઉપદેશામૃત જેને નેક્ટર ઓફ ઇન્ટ્રોડક્શન અથવા NOI, ભક્તિ રસામૃત સિંધુ ને NOD. ઇનિશિયેશનમાં ઘણા બધાને પૂછ્યું NOD એટલે શું, ઘણા બધાને ખબર નહોતી. વોટ ઇઝ NOD? બરાબર, NOD નું ફૂલ ફોર્મ આપણને આવડતું નહોતું, બરાબર. તો ગુરુ મહારાજની કૃપા થઈ તો ઘણા બધાને આપણી દીક્ષા તો થઈ ગઈ, બરાબર. પણ હવે આપણું એ દાયિત્વ બને છે જેને ઇનિશિયેશન થઈ ગયું છે કે આ બુક નું ફૂલ ફોર્મ તો ઠીક છે પણ એ બુકના એક પાના ફંફોડી નાખ્યા આપણે, બરાબર. અને જેનું થવાનું છે, બરાબર, એ એવી રીતના પ્રિપેર થઈને જાઓ કે અહીંથી નામ પ્રપોઝ કરવામાં આવે ને કે ભાઈ આમનું ઇનિશિયેશન છે તો ત્યાં આપણા ગુજરાતી જ છે બલભદ્ર પ્રભુ, બરાબર. એ તમારું જયારે ઇન્ટરવ્યુ લે ને તો ખુશ થઈ જવા જોઈએ કે નહીં ગુજરાતીમાં છે, બરાબર. એકદમ સિરિયસ ભક્તો છે ખરેખર જેને જોઈએ છે, બરાબર, જે ડેડિકેટેડ છે. ઓકે, તો NOD ભક્તિ રસામૃત સિંધુ, NOI ઉપદેશામૃત અને શ્રી ઈશોપનિષદ, આ 4 બુક આપણે અહીંયા કવર કરવાના છીએ. ભગવદ્ ગીતા 1 થી 18 અધ્યાય, ભક્તિ રસામૃત સિંધુ 19 અધ્યાય, નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ના 11 શ્લોક અને ઈશોપનિષદના 18 શ્લોક આ રીતના આપણે કવર કરીશું. ઓકે, તો 4 બુક નું જે અધ્યયન કરીશું એમાં સૌથી જે વેટ છે એ બુક શ્રીમદ ભગવદ્ ગીતા, બરાબર. ભગવદ્ ગીતાને 3 મોડ્યુલમાં વહેંચવામાં આવેલી છે. 1 થી 6 અધ્યાય અને 7 થી 12 અધ્યાય, 13 થી 18 અધ્યાય, 3 અલગ અલગ મોડ્યુલ્સ. બાકીના જે 3 બુક છે એને 2 મોડ્યુલમાં મૂક્યા છે. ભક્તિ રસામૃત સિંધુ 1 મોડ્યુલ અને ઉપદેશામૃત ઈશોપનિષદ ને 1 મોડ્યુલમાં મૂક્યું છે. હમણાં હું તમને એ પણ સમજાવીશ, આગળ મોડ્યુલનો એ પણ આવશે એટલે ચિંતા નહીં કરતા. હમણાં આપણે હેન્ડબુક શેર કરીશું ને એમાં એ બધું આવશે. ઓકે, તો શું કામ ભગવદ્ ગીતાનું ખૂબ મહત્વ છે, ખૂબ વેઇટેજ છે? તો કે ભગવદ્ ગીતા છે ને એ આપણને સંબંધ વિજ્ઞાન શીખડાવે છે. શું શીખડાવે છે? સંબંધ વિજ્ઞાન. ભગવદ્ ગીતા વાંચીએ ને તો તમને મને ખબર પડે કે મારો કૃષ્ણ સાથે શું સંબંધ છે. સેમ વસ્તુ શીખડાવે છે ઈશોપનિષદ, સંબંધ વિજ્ઞાન. અને આના સિવાયની જે 2 બુક છે ને NOD અને NOI, એ શીખડાવે છે કે સંબંધને પુનઃસ્થાપન કઈ રીતના કરવાનું, બરાબર. એમાં એ ઇન્સ્ટ્રક્શન છે રૂપ ગોસ્વામી પાદની કે જેના દ્વારા આપણે ભક્તિમાં ઉન્નત કેવી રીતના થઈ શકીએ. ઓકે, તો પેલા સંબંધ જાણવો છે એટલે આપણે ભગવદ્ ગીતા તરફ આગળ વધીશું, બરાબર. અને હું તમારી સાથે હેન્ડબુક શેર કરું છું અને આની તમને મળી જશે PDF. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે માયાપુર ઇન્સ્ટિટ્યૂટ વાળી હેન્ડબુક. ઓકે, તો ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં 2 રીતના આપણી પાસે આ હેન્ડબુક છે અવેલેબલ છે. હેન્ડબુક ની અંદર એ બધું જ છે. તમારા જે કઈ પ્રશ્ન હોય આ કોર્સમાં જે કઈ પણ જરૂરી છે એ બધું જ હેન્ડબુકમાં છે. યસ અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. હિન્દી ને ઇંગ્લિશમાં છે ને? હિન્દી ને ઇંગ્લિશમાં છે ને? ગુજરાતીમાં નથી આપણી જોડે. ગુજરાતીમાં નથી. યસ, તો હિન્દી અને ઇંગ્લિશમાં આપણી પાસે છે, બરાબર, હેન્ડબુક. અને કોર્સમાં જે કઈ જરૂરી છે એ બધું છે. એક્ઝામ કેવી રીતના લેવામાં આવશે, કયા કયા શ્લોક કંઠસ્થ કરવાના છે, કયા કયા પ્રશ્ન આવશે, પેપર સ્ટાઇલ કેવી હશે, આ બધું આની અંદર છે, બરાબર. તો હેન્ડબુકમાં આપણે ધીમે ધીમે આગળ વધીએ. ભક્તિ શાસ્ત્રી પાઠ્યક્રમ વિદ્યાર્થી પુસ્તિકા માયાપુર.
હવે તમારે લોકોએ એટેન્ટિવલી આમાં ભાગ લેવાનો છે. ખાલી મારે જ બોલવાનું છે એવું કરવાનું નથી. તમારે બધાએ બોલવાનું છે, વાંચવાનું છે. અને આની અંદર, આ બુકની અંદર, અને ઇવન આપણે જે સ્લાઇડ લઈશું ને એની અંદર પ્રભુપાદના કોટ આવશે. કોટ એટલે શું કહેવાય ગુજરાતીમાં? સુવાક્ય. સુવાક્ય, સુવિચાર. ઓકે, સુવાક્ય, સુવિચાર, સુવાક્ય. તો પ્રભુપાદે જે કઈ સુવાક્ય આપ્યા છે, કોટ આપ્યા છે, એ આપણે વારંવાર વચ્ચે વચ્ચે આવશે અને બધા કોટ આપણે વાંચીશું. તમારામાંથી કોઈ એક આ કોટ વાંચવાની શરૂઆત કરે. પહેલો કોટ છે, પૂનમ માતાજી, વાંચો. हरे कृष्ण। मेरी किताबों में कृष्ण भावनामृत के दर्शन को पूरी तरह से समझाया गया है। अगर ऐसा कुछ है जो आपके समझ में नहीं आता है तो वो आपको बस बार बार पढ़ना होगा। रोजाना पढ़ने से ज्ञान आपके सामने प्रकाशित होगा और इस प्रक्रिया से आपका आध्यात्मिक जीवन विकसित होगा। बहरूप को पत्र, बॉम्बे, 22 नवंबर 1974। થેન્ક યુ. આપણને પ્રશ્ન થાય કે મને સમજાતું નથી. બરાબર, પ્રભુપાદે એનો જવાબ આપ્યો છે. જો આધ્યાત્મિક જ્ઞાન છે, અને ઇવન આપણે કોલેજમાં એન્ટ્રી લીધી ને તો પહેલા દિવસે કઈ આપણને સમજાતું નહોતું. ઇવન 6 મહિના સુધી આપણે લોકો ગુજરાતી મીડિયમમાં ભણ્યા અને એન્જિનિયરિંગમાં, મેડિકલ સાયન્સમાં એડમિશન લીધું, તો પેલા 6 મહિના કાંઈ ખબર નથી પડતી. તમારો એક્સપિરિયન્સ છે કે નહીં? પેલા 6 મહિનાની પહેલી એક્ઝામ આવી જાય ને ત્યાં સુધી આપણે કાંઈ ખબર ના પડે. બરાબર. અને પહેલી એક્ઝામમાં મોટા ભાગે કેટી જ આવે. તો આપણે ત્યાં શું કરતા હતા? બરાબર, રિવિઝન કરતા હતા. અને એના જે એક્સપર્ટ હતા ને એની પાસે આપણે ગાઈડન્સ લેતા હતા. બરાબર. તો અહીંયા પ્રભુપાદની બુકની અંદર એકચ્યુઅલી બધું છે. કૃષ્ણ ભાવનામૃતમાં જે કઈ ફિલોસોફીની જરૂર પડે બધું જ તત્વજ્ઞાન છે એ પ્રભુપાદ એમની બુકની અંદર પીરસી દીધું છે. સમજમાં નથી આવતું એને રિપીટ વાંચો. આપણે જોઈશું ભગવદ્ ગીતાના કયા ભાવ સાથે વાંચવી, ત્યારે આપણે ફરીથી હજી એક આ પોઈન્ટને ત્યાં આપણે ટચ કરીશું. ઓકે, તો વારંવાર રીડિંગ કરવું એટલે સેલ્ફ સ્ટડીનું ખૂબ મહત્વ છે. ભક્તિ શાસ્ત્રીમાં આપણે લેવલ 1 કરતા હતા ને, તો આપણે આવી અને રોજ 18 દિવસ ને 18 અધ્યાય ભણી ગયા. લેવલ 2 માં પણ આપણે આવ્યા અને હું કઈને થાકી ગયું કે રીડિંગ કરો. પછી રીડિંગના ખાનામાં આવી રીતના ગોળ ઈંડું હોય ઘણા બધામાં, ક્યાંક 5 મિનિટ ને ક્યાંક 10 મિનિટ ને ક્યાંક 15 મિનિટ. પછી મેં મિનિમમ ક્રાઇટેરિયા મૂક્યા કે એટલીસ્ટ 20 મિનિટ તો વાંચો. 1, 2, 3 મારા નંબર આપવા હોય તો. હવે એમાં રીડિંગ જ ના હોય, 64 માળા કરો, રીડિંગ જ ના હોય. બરાબર, બે જ જોઈએ. જોબ જોઈએ, સામે રીડિંગ પણ જોઈશે. પ્રભુપાદની બુક રીડિંગ, જો રીડિંગ સારું થશે તો જપની ક્વોલિટી વધશે. બરાબર, એ વાઇસે વર્સા છે. જપની ક્વોલિટી સારી હશે તો રીડિંગમાં મન લાગશે, રીડિંગ સારું હશે તો જપની ક્વોલિટી સારી થશે, વાઇસે વર્સા. તો એ ખૂબ જરૂરી છે રીડિંગ. જે લોકોએ ત્યાં લેવલ 2 માં રીડિંગ કર્યું છે ને એના એ બહુ અઘરું નહીં લાગે. લેવલ 2 ના ક્લાસ ખૂબ સરસ રીતના ભર્યા છે ને એના એ બહુ અઘરું નહીં લાગે. અને બીજા બધાને પણ અઘરું નહીં લાગે એવો હું પ્રયત્ન કરીશ મારા તરફથી 100%. તમને ક્યાંય પણ તમને ખ્યાલ છે ક્યાંય પણ અટકો તો યુ કેન કોલ મી, યુ કેન મેસેજ મી. ઓકે, તો આ બુકની અંદર બધું છે. તમે જો એની વિષય સૂચિ તમે જુઓ તો અલગ અલગ મોડ્યુલ છે. તો આ 5 મોડ્યુલ છે. બધા ચેપ્ટર, બધાની એક્ઝામ, કેવા પ્રશ્ન પૂછવામાં આવશે, બધું એકદમ ડિટેલમાં બુકની અંદર આવ્યું છે. અને આ બુક તમારી સાથે હિન્દી અને ઇંગ્લિશમાં 2 રીતના શેર કરીશું. તમે લોકો આની પ્રિન્ટ કઢાવી અને સરસ મજાનું બાઇન્ડિંગ કરીને રાખી દેવાનું છે. હાર્ડ કોપી રાખવાની છે. ઓકે, અને બહુ જરૂરી છે. આને રીડ કરવી બહુ જરૂરી છે ભગવદ્ ગીતા સાથે. અને આમાં ખૂબ સરસ આપ્યું છે, એકદમ શોર્ટ એન્ડ સ્વીટ ઘણું બધું છે. ઓકે, નેક્સ્ટ કોટ રિપીટ નહીં કરવાનું, પણ સ્વેચ્છાએ તમારે એકે આવીને વાંચવાનું. વિમલા માતાજી, મેં अपने शिष्य को, જ્યાંથી ચાલુ કરું. मैं अपने सभी शिष्यों को बहुत सावधानी से इस दर्शन को सीखने के लिए प्रोत्साहित करना चाहता हूँ। जनवरी 1970 में हम इस पुस्तक पर अपने सभी छात्रों के बीच एक परीक्षा आयोजित करेंगे और जो उत्तीर्ण होंगे उन्हें भक्ति शास्त्री की उपाधि से सम्मानित किया जाएगा। इन परीक्षाओं के साथ मैं अपने सभी शिष्यों को बहुत ध्यान से कृष्ण भावनामृत के इस दर्शन को सीखने के लिए प्रोत्साहित करना चाहता हूँ, क्योंकि बहुत सारे धर्मोपदेशकों की जरूरत होगी जो इस संदेश को पृथ्वी के सभी कानों में ले जाएंगे। महापुरुष को लिखे गए पत्र, लॉस एंजलिस, 7 जनवरी 1961। हरे कृष्ण। હરી બોલ. બરાબર, 1969 માં આ લેટર લખ્યો છે. મતલબ પ્રભુપાદે ત્યારે પણ ભક્તિ શાસ્ત્રી ચાલુ હતું. પ્રભુપાદે ત્યારનું ભક્તિ શાસ્ત્રી ચાલુ કર્યું છે. તમે જો
બરાબર, હમણાંનું ભક્તિ શાસ્ત્રી નથી, એ સમયથી થાય છે. પ્રભુપાદની પોતાની ઈચ્છા હતી કે બધા જ ભક્તિ શાસ્ત્રી કરે, બધા જ એમાં પાસ થાય, બધા પાસ થાય, ભક્તિ શાસ્ત્રીની ડિગ્રીથી સન્માનિત થાય. અને શું કામ? તો કે કૃષ્ણ ભાવનામૃતનો સંદેશ છે એ વિશ્વના ખૂણે ખૂણે સુધી લઈ જવો છે. બરાબર, અલ્ટિમેટલી ભક્તિ શાસ્ત્રીનું એમ શું છે? બરાબર ને, એમ બહુ જરૂરી છે ને, કોઈ પણ કોર્સ ચાલતો હોય તો એમ શું છે? બરાબર, આમાં ધીમે ધીમે તમને ખ્યાલ આવે છે ને કઈ તરફ આપણે જઈ રહ્યા છીએ. આપણે પ્રચારક બનવાનું છે. બીજું, ભગવદ્ ગીતાના 18મા અધ્યાયમાં કૃષ્ણ કહે છે ને, સૌથી પ્રિય ભક્ત કયો? સૌથી પ્રિય ભક્ત કયો? જે ભગવાન અને અર્જુન વચ્ચેનો સંવાદ શ્રીમદ ભગવદ્ ગીતા નો પ્રચાર કરે. બરાબર, તો આવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી તમને મળી છે, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી. આ બહુ સામાન્ય વસ્તુ નથી. તમને જ્યાં મળી રહ્યું છે એ સામાન્ય નથી. બરાબર, ધીમે ધીમે જેમ ભક્તિ શાસ્ત્રી કરશો, જપમાં મન લાગશે, 16 માળા બહુ એટેન્ટિવલી થતી જશે, તમને ખબર પડશે ભક્તિ શાસ્ત્રનું શું મહત્વ છે. ઓકે, નેક્સ્ટ કોટ. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ. सभी अच्छे धर्मोपदेशक बने और यह अच्छी तरह से पुस्तकों का अध्ययन करने पर निर्भर करता है। मुझे बहुत खुशी है कि आप गंभीरता के साथ हमारी पुस्तकों को पढ़ने और अध्ययन करने के लिए इच्छुक है। आपका बहुत बहुत धन्यवाद। इसलिए इसे पूरी ईमानदारी से जारी रखें। हम अच्छे धर्मोपदेशक भी चाहते हैं। धर्मोपदेश केवल मुझ पर निर्भर नहीं होना चाहिए। मेरे शिष्यों को सभी अच्छे धर्मोपदेश बनने चाहिए और यह अच्छी तरह से पुस्तकों का अध्ययन करने पर निर्भर करता है ताकि आप सही निष्कर्ष पर पहुंच सके। हृदयानंद को लिखे गए पत्र, लॉस एंजिलस, 5 जुलाई 1971। हरे कृष्ण। 1971 લેટર લખેલો છે પ્રભુજી, પ્રભુપાદે હૃદયાનંદજીને. અને સાચા ગુરુ કોને કહેવાય? સાચા ગુરુ એના શિષ્યને એવા પ્રિપેર કરે કે પોતે પણ આગળ ગુરુ બની શકે. બરાબર, નહીતર અત્યારે બધાને પોતાને જ ગુરુ બનીને રહેવું છે, પછી નીચે કોઈને આગળ આવવા દેવા નથી. મોટા ભાગનાની મનસા આ જ હોય છે, ભાઈ ઉપર હું જ રહું, નીચેના બધા નીચે જ રહે. પ્રભુપાદ ત્યારે કહે છે કે નહીં, મારા બધા શિષ્યો આગળ આવો, ધર્મોપદેશકની જરૂર છે, તો બધા આગળ આવો. અને શાસ્ત્રનું જ્ઞાન એના માટે ખૂબ જ જરૂરી છે. બરાબર, નેક્સ્ટ કોટ. चलो, हमें बहुत सारे धर्मोपदेशों की जरूरत है। वाचो। हमें बहुत सारे धर्मोपदेशक की जरूरत है जो शास्त्रों में पारंगत है। मुझे यह देखकर खुशी हुई कि आप मेरी किताबें इतनी अच्छी तरह से पढ़ रहे हैं। कृपया इसे जारी रखें। हमें ऐसे कई धर्मोपदेशकों की आवश्यकता है जो विश्व में कृष्ण भावनामृत को ग्रहण करने हेतु विश्वास दिलाने में शास्त्रों में पारंगत हो। वृंदावन चंद्र को लिखे गए पत्र, मुंबई, 9 नवंबर 1970। 1970 નો લેટર છે, 1970 નો હા, લેટર છે. 1970। હા, યસ. તો બહુ બધા ઉપદેશકોની જરૂર છે. જેમ ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે તમને થોડુંક પણ જ્ઞાન હોય તમે કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરવા નીકળી જાઓ. ગુરુ કોણ બની શકે છે? તમને વ્યાખ્યા તો ખબર છે ને? બરાબર, જરૂર નથી કે બ્રાહ્મણ હોય એ ગુરુ બની શકે, જરૂર નથી કે ભૌતિક જ્ઞાનમાં પીએચડી, ડોક્ટર, એન્જિનિયર થઈ જાય તો ગુરુ બની શકે. કોણ ગુરુ બની શકે? બરાબર, કિબા વિપ્ર કિબાને આશી શુદ્ર કે નહીં, યે કૃષ્ણ તત્વ વેતા. આ બહુ મહત્વનું છે. શું? કૃષ્ણ તત્વ વેતા, જે કૃષ્ણ તત્વને જાણે છે ગુરુ બની શકે છે. અને બસ આ ભક્તિ શાસ્ત્ર એના માટે છે કે તમને બધાને ગહન અધ્યયન, ડીપ સ્ટડી ઓફ શાસ્ત્ર એના માટે પ્રિપેર કરવા. બરાબર, તો ખૂબ જરૂરી છે. બરાબર, કે આપણે ખૂબ જ એટેન્ટિવલી ક્લાસ અટેન્ડ કરીએ, બુક્સ વાંચીએ. ઓકે, એના પછીનું કોટ વાંચો, અનિતા माताजी। हरे कृष्ण। मैं कभी नहीं मरूंगा, मैं मेरी किताबों में रहता हूँ। प्रभुपाद के आने के एक दिन बाद एक प्रेस कॉन्फ्रेंस आयोजित की गई थी जिसमें सभी प्रमुख समाचार पत्रों और टेलीविजन स्टेशनों को प्रतिनिधित्व किया गया था। बड़े बरकले मंदिर के कमरे में टीवी की रोशनी की चकाचौंध में बैठे प्रभुपाद को इस सवाल का सामना करना पड़ा, जब आप मरेंगे तो आंदोलन का क्या होगा? इनका जवाब तुरंत वापस आया, मैं कभी नहीं मरूंगा। सभी मेहमानों और भक्तों ने जयकार की और प्रभुपाद ने कहा, मैं मेरी पुस्तकों में रहता हूँ। प्रभुपाद के साथ ग्रीष्मकालीन सत्र, बैक टू गॉडहेड पत्रिका, 10/10/1975। ખૂબ સરસ, કેટલું જોરદાર સ્ટેટમેન્ટ છે. પ્રભુપાદની બુકો વાંચવી એટલે શું?
પ્રભુપાદની બુકો વાંચવું મતલબ ડાયરેક્ટ પ્રભુપાદ સાથે ઇન્ટરેક્ટ કરવું. આજે પણ આપણા ગુરુ મહારાજ છે, આપણને એમ થાય કે એવું થઈ શકે ખરું? આજે પણ આપણા ગુરુ મહારાજ છે, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીજી મહારાજ એવરી ડે પોતાની દિનચર્યા, પોતાને કરેલું જે ટાસ્ક કે આજે ગુરુ મહારાજ તમારી કૃપા થકી આટલી બુક ડિસ્ટ્રીબ્યુશન કરી છે, આજે મેં આ લેક્ચર લીધો છે, તમારો શું આદેશ છે મારા માટે? એવરી ડે રોજે વાત કરે છે અને આદેશ મળી રહ્યા છે, અને એ ગુરુ મહારાજ શ્રીલ પ્રભુપાદના આદેશ થકી જ બધું કાર્ય થઈ રહ્યું છે. ખૂબ જ મહત્વનું છે, બરાબર. તો આજે પણ પ્રભુપાદ એના પુસ્તકોના માધ્યમથી આપણી વચ્ચે છે. નેક્સ્ટ કોટ વાંચો, हेमांगी माताजी, जेनो ना वारा होय मोना माताजी वाचो, चलो ना वारा होय। हरे कृष्ण। मैं चाहता हूँ कि मेरे सभी आध्यात्मिक बेटे और बेटियां भक्ति वेदांत की इस उपाधि को प्राप्त करें। जो इस परीक्षा में उत्तीर्ण होगा उसे भक्ति वेदांत की उपाधि से सम्मानित किया जाएगा। मैं चाहता हूँ कि मेरे सभी आध्यात्मिक बेटे और बेटियां भक्ति वेदांत के इस उपाधि को विरासत में प्राप्त करें, ताकि परिवार का दिव्य डिप्लोमा पीढ़ियों के माध्यम से जारी रहे। यही मेरा कार्यक्रम है, इसलिए हमें केवल बाहरी लोगों द्वारा पढ़ने के लिए इन पुस्तकों को प्रकाशित नहीं करना चाहिए, लेकिन हमारे छात्रों को हमारी सभी पुस्तकों में अच्छी तरह से पारंगत होना चाहिए, ताकि हम आत्म साक्षात्कार के मामले में सभी विरोधी दलों को हराने के लिए तैयार हो सके। हंसदूत को लिखे गए पत्र, लॉस एंजलिस, 3 जनवरी 1969। हरे कृष्ण। હરે કૃષ્ણ. વિડીયો ઓન રાખવો કમ્પલસરી છે ક્લાસ એટેન્ડ કરવા માટે. ઓકે, તો શ્રીલ પ્રભુપાદજી સરસ શબ્દ વાપરે છે, આધ્યાત્મિક બેટે ઓર બેટિયા. જયારે આપણે દીક્ષા લઈએ, બરાબર, તો આપણા આધ્યાત્મિક પિતા અને ગુરુ મહારાજ છે એ આપણે સ્પિરિચ્યુઅલ સન, સ્પિરિચ્યુઅલ ડોટર તરીકે સંબોધન કરે છે, કઈ પણ આપણને ગાઈડન્સ આપે. અને રોજ ગુરુ મહારાજ છે આપણા માટે રોજ એમના જેટલા સ્પિરિચ્યુઅલ ડોટર અને સન છે બધા માટે પ્રાર્થના કરે એવરી મોર્નિંગ, આપણી ભક્તિમાં કેવી રીતના ઉન્નતિ થાય. સેમ પ્રભુપાદજી જો એ કહે છે કે આપણો ખરેખર કાર્યક્રમ શું છે. આ કઈ હું બુક બધી લખું છું એ બહારના લોકો માટે તો ઠીક છે, બધા વાંચે, પણ પેલા તો આપણે વાંચવું જોઈએ. અત્યારે બુક ડિસ્ટ્રીબ્યુશન ચાલી રહ્યું છે ને આપણે બધા બુક્સ લઈને જઈશું તો ખરી, કે તમે ભગવદ્ ગીતા લઈ લો અથવા તમે આ કૃષ્ણ બુક લઈ લો, પછી એમાંથી તમને પૂછશે કૃષ્ણ બુકમાં શું આવે, બરાબર, આવો પ્રશ્ન તો પૂછશે ને. આ મારો અનુભવ છે, આપણે લઈને જાય તો આપને પૂછે ને આ બુકમાં શું આવે, આ બુકમાં શું આવે, આ બુકમાં શું આવે. આપણને જ ખબર નથી તો કઈ રીતના સામે વાળાને ખબર પડી જશે ને. એટલે આપણે પોતે, એટલે પ્રભુપાદ કહે છે કે આપણે हमारे छात्रों को हमारी सभी पुस्तकों में अच्छी तरह से पारंगत होना चाहिए, ताकि हम आत्म साक्षात्कार के मामले में सभी विरोधी दलों, અહીં વિરોધી દલો એટલે જે કૃષ્ણમાં નથી માનતા, જે નાસ્તિકો છે, બરાબર, આવા માણસોને આપણે હરાવી શકીએ. હરાવીને એટલે શું કે આપણે જીતી જવાનું. જીતવું એટલે કે ભગવાનના ચરણોમાં વધુમાં વધુ જીવોને લઈ જવા છે. આમાં આપણો કોઈ પર્સનલ કોઈ સ્વાર્થ છે નહીં. અને ઇસ્કોન દ્વારા જે ભક્તિ શાસ્ત્રીની ડિગ્રી મળે છે, તો એ પ્રભુપાદ એમ લખે છે કે આપ यह भी उल्लेख कर सकते हैं कि आप इस्कॉन से एक भक्ति शास्त्री है. હમણાં ધર્મેશ પ્રભુએ ના કહ્યું કે જેવી રીતના ડોક્ટર આગળ ડોક્ટર લગાડે ને, DR, એન્જિનિયર ER લગાડે, એમ ભક્તિ શાસ્ત્રી આગળ લગાડવું જોઈએ. ભક્તિ શાસ્ત્રી, બરાબર, અને પછી જે તે નામ. એ એક ખૂબ ગૌરવની વાત છે કે આપણને શાસ્ત્રનું નોલેજ છે, આપણી પાસે આધ્યાત્મિક ડિગ્રી છે. ઓકે, તો હવે આપણે આગળ વધીશું આગળના પોઈન્ટ ઉપર કે ભક્તિ શાસ્ત્રી શું કામ કરવાનું છે, એમ શું છે. હવે એમ શું કામ ડિસ્કસ કરવા? જો કોઈ પણ કાર્ય કરીએ તો એનું એમ વગર તો કોઈ કાર્ય કઈ રીતના પાર પડે. એમ ગોલ તો હોવો જોઈએ ને. ધારો કે આપણે લેવલ 1 કરીએ છીએ, લેવલ 1 નો ગોલ શું છે, બરાબર, કે ભાઈ એટલીસ્ટ એક માળા તો કરતા થઈ જાય, બાકી જે કરતા હોય એ કરે, કઈ વાંધો નથી. એક માળા આખી બેચમાંથી એક ભક્ત લેવલ 2 ની અંદર એન્ટ્રી મેળવે, એક પાર્ટિસિપન્ટ, આપણું એમ છે ને, બરાબર. લેવલ 2 માં તમે લોકો આવો તો એમ શું છે, બરાબર, કે તમે ભગવદ્ ગીતા ખૂબ ડિટેલમાં વાંચો અને તમે આગળ લેવલ 3 અને 4 માં આવો, બરાબર. થોડુંક ડિટેલ સ્ટડીની આશા રાખીએ છીએ ને લેવલ 2 માં તમારી પાસે. એમ જ્યારે તમે ભક્તિ શાસ્ત્રી કરો તો ભક્તિ શાસ્ત્રીના એમ શું છે, બરાબર. તો બધા ભક્તિ શાસ્ત્રી છે, બરાબર, આ જે આવશ્યક જ્ઞાન છે જે ભક્તિ શાસ્ત્રોનું, જે ચારે પુસ્તકોનું, એને યાદ રાખવા અને એને યાદ કરવામાં મદદ કરવા માટે. ભક્તિ શાસ્ત્રી શેના માટે છે? ડિટેલ સ્ટડી એટલા માટે તમને આ બધું યાદ રહી જાય. બીજું
અને આને ગહન બરાબર આપણે સ્ટડી કરવાની, ભક્તિ શાસ્ત્રો કે धर्मशास्त्र में छात्रों की समझ को गहरा बनाने के लिए, गहरा એટલે ડીપ સ્ટડી થવું જોઈએ, ઉપર છલું નહીં, ડીપ સ્ટડી બરાબર. એક એક કોઈ ગમે ત્યાંથી પૂછે આપણને ભગવદ ગીતામાંથી તો આપને ખ્યાલ હોવો જોઈએ, ડિટેલ સ્ટડી બરાબર. અને બીજું ખાલી ઉપર ઉપરથી શ્લોક બોલે તો શ્લોક તો આવડે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, પછી પૂછે ઘરે ભોગ લગાડો છો તો કે ના, બરાબર. તો એવા જ્ઞાનનો અલ્ટિમેટલી કોઈ મતલબ રહેતો નથી. ત્રીજો પોઈન્ટ બહુ જ મહત્વનો છે, ભક્તિ શાસ્ત્રો की शिक्षा को जीवन में उतारना, પ્રેક્ટિકલી એપ્લાય કરવું. ચારે ચાર બુક ની અંદર તમે આગળ આવશો ને, તમને ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. ઉપદેશામૃત છે ને બરાબર, એ છે ઈશોપનિષદ, ભક્તિ રસામૃત સિંધુ, એકવાર રસ પડે ને એટલું બધું ઇન્ટરેસ્ટિંગ છે, તમને એમ થાય બધું મળી જાય એની અંદર. ઉપદેશામૃત ની અંદર બહુ ઓછા શ્લોક છે પણ બધું પીરસી દીધું છે બધા, બરાબર. કેમ ભક્તિ કરવી, શું શું ધ્યાન રાખવું. ભક્તિ રસામૃત સિંધુમાં એ પણ લખેલું છે કે મંદિરમાં જઈને કેમ બેસવાનું, કેમ નહીં બેસવાનું, શું શું નહીં કરવાનું, બગાસા નહીં ખાવાના, આટલું ડિટેલમાં આપ્યું છે. બોલો રૂપ ગોસ્વામીજીએ, અને બહુ મજા આવશે બરાબર. વૈષ્ણવ એટિકેટ્સ એમાંથી ખૂબ શીખવા મળે. તો આ બધા એમ્સ છે તમારી સામે જે છે ને, 1 2 3 4 5 6 7 ને 8 બરાબર. હવે આ તમારી સાથે હું શેર કરીશ, તમે વાંચજો. તમને જ્યાં ના સમજાય તો તમારે લોકોએ ભક્તિ વૃક્ષા બનાવવાનું છે બરાબર. ભક્તિ વૃક્ષા બનાવી અને એમાં તમે 4 5 7 8 જેટલાને અનુકૂળ પડે એટલા એમાં ગેધર થાવ. વીકમાં એક વખત, વીકમાં 2 વાર, અને બધી ચર્ચાઓ કરો ત્યાં, અને ત્યાં તમારા પ્રશ્નોનું સમાધાન કરું. અને બાકી જરૂર પડે તો હું, ધર્મેશ પ્રભુ અને બીજા આપણા ઓલરેડી જેને ભક્તિ શાસ્ત્રી કમ્પ્લીટ થયું છે એ બધા તમારી હેલ્પ કરવા માટે છે બરાબર. શીલ પ્રભુપાદનું જે ભાવ અને એનો ઉદ્દેશ્ય એટલે કે મૂડ એન્ડ મિશન ઓફ શીલ પ્રભુપાદ શું છે, એકચ્યુઅલી આ ભગવદ ગીતા લખવા માટેનો મૂડ મિશન શું હતું આપણે એ સમજવાનું છે. વૈષ્ણવ અખંડતા બરાબર, એટલે કે વૈષ્ણવ ઇન્ટિગ્રિટી બરાબર. આ બધી વસ્તુની આગળ ધીમે ધીમે આપણે ચર્ચા કરીશું. ગૌડીય વૈષ્ણવ સંસ્કૃતિ એટલે કે આપણું કલ્ચર શું છે, શિષ્ટાચાર શું છે, વૈષ્ણવ સંઘનું શું મહત્વ છે બરાબર. વૈષ્ણવ ગુણો ને ગ્રહણ કઈ રીતના કરવા, કયા કયા વૈષ્ણવોના ગુણો હોય, આ બધું આનું એમ છે એકચ્યુઅલી ભક્તિ શાસ્ત્રીનું. ઓકે, એના ઉપર આપણે ચર્ચા કરીશું. હવે અહીંયા તમને જે ઓપન બુક ના ક્વેશ્ચન આવશે ને, ઓપન બુક એમાં ઇન્ટુ બ્રેકેટ લખેલું હશે કે આ ક્વેશ્ચન અન્ડરસ્ટેન્ડિંગ નો છે, આ ક્વેશ્ચન છે એ પર્સનલ એપ્લિકેશન નો છે, આ ક્વેશ્ચન પ્રીચિંગ એપ્લિકેશન નો છે, આ ક્વેશ્ચન એમ એટલે કે મૂડ એન્ડ મિશન નો છે, આ વૈષ્ણવ ઇન્ટિગ્રિટી નો છે, આ કલ્ચર એન્ડ એટિકેટ્સ નો છે, અને વૈષ્ણવ ક્વોલિટી નો. આના મુજબ તમારે એનો જવાબ લખવાનો હોય છે બરાબર. આવશે આગળ, એ હજી હું સમજાવીશ બરાબર. ઓપન બુક ના ક્વેશ્ચન આવશે ને ઇન્ટુ બ્રેકેટ લખેલું હશે. અત્યાર સુધીમાં છે ને ઇસ્કોનમાં 15,000 કરતા વધારે ભક્તોએ આ કોર્સ પૂરો કર્યો છે. કેટલા? 15,000 કરતા વધારે ભક્તિ શાસ્ત્રી થઈ ચુક્યા છે ઓલ ઓવર વર્લ્ડ ની અંદર. એના કરતા પણ વધારે છે, એનો ડાટા આપણને નથી મળ્યો, પણ ઓલ ઓવર જેટલો ડાટા છે એમાં 15,000 કરતા બહુ ઓછા કરે છે ભક્તિ શાસ્ત્રી પણ બરાબર. બધા સેન્ટરમાં કોર્સ ચાલે છે, બધાના પોતપોતાના થોડા નિયમો અને ગાઈડલાઇન્સ હોય છે, પણ સિલેબસ સેમ છે. સ્ટુડન્ટ હેન્ડબુક ને બધા જ ફોલો કરે છે, અને સ્ટુડન્ટ હેન્ડબુક ના બધા જ પ્રશ્ન આપણે ક્લિયર કરવાના, આનું મિનિમમ ક્રાઇટેરિયા છે. અમને તમને બધા પ્રશ્ન બતાવીશ. અને ઓવરઓલ પર્પઝ શું છે તો કે ભાઈ આપણી અંદર બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ ડેવલપ કરવી બરાબર. અને ઓકે, આગળ વધીએ. યસ, તો જો આવી રીતના 5 મોડ્યુલ છે તમારી સામે છે. આ 5 મોડ્યુલ, 1 2 3 4 5 5 મોડ્યુલ. પહેલા મોડ્યુલમાં 1 થી 6 ચેપ્ટર ભગવદ ગીતા, 7 થી 12 ભગવદ ગીતા, 13 થી 18 ભગવદ ગીતા, ચોથું ભક્તિ રસામૃત સિંધુ, અને છઠ્ઠામાં ઈશોપનિષદ ઉપદેશામૃત કમ્બાઈન. ઘણી બધી જગ્યાએ 6 મોડ્યુલમાં પણ ભક્તિ શાસ્ત્રી થાય છે. એટલે કોઈ તમને એમ કે ભાઈ અમારે 6 મોડ્યુલ છે, તો હા 6 મોડ્યુલમાં આ બેને જુદું જુદું પાડે. ઈશોપનિષદ અને ઉપદેશામૃત એને 2 મોડ્યુલમાં પણ ભણાવવામાં આવે છે બરાબર. હવે કયા મોડ્યુલમાં કેટલા ક્લાસ લેવાના બરાબર, એની પણ ગાઈડલાઈન આપેલી છે. જો પેલા મોડ્યુલમાં 1 થી 6 12 થી 18 ક્લાસ, 10 થી 14 ક્લાસ. બીજા મોડ્યુલમાં 8 થી 12 ક્લાસમાં ફિનિશ કરવું, 10 થી 14 ક્લાસ, 12 થી 16 ક્લાસ. આ મિનિમમ ક્લાસ છે, આ મેક્સિમમ ક્લાસ છે. એટલે ઓલમોસ્ટ તમે જુઓ ને તો 2 વર્ષથી લઈને દોઢ થી 2 વર્ષની વચ્ચે આ કોર્સ ફિનિશ થઈ જાય. જો આપણે વીકલી એક ક્લાસ લઈએ તો 1.5 થી 2 વર્ષની અંદર આ કોર્સ છે કમ્પ્લીટ થઈ જાય છે. કઈ બુકની જરૂર પડશે? ભગવદ ગીતા, ભક્તિ રસામૃત સિંધુ, ઈશોપનિષદ, ઉપદેશામૃત. અને આના સિવાય તમારે રીડિંગ કરવું હોય
બરાબર. તો એના સિવાયની બુક નું નામ પણ તમને આપશું. ખાસ તો ભુરીજન દાસ પ્રભુજીની એક બુક છે, બરાબર, મુજે સમર્પણ કરે, સરેન્ડર અનટુ મી ઇંગ્લિશમાં છે, બરાબર, એ વાંચી શકાય છે. અને એના સિવાયની બીજી બુક્સ પણ છે, પણ આપણે તો અત્યારે ભગવદ્ ગીતાથી ચાલુ કરીએ, અને બીજું આપણી જે હેન્ડબુક છે, 4 બુક આ અને એક હેન્ડબુક 5મી, આ 5 બુક ખાસ હાથ વગી રાખવી, અને એના સિવાય નોટબુક, પેન, પેન્સિલ જે કઈ રાખો તે. ઓકે, હવે એસેસમેન્ટ એક્ઝામ તરફ આગળ ધીમે ધીમે આગળ વધીએ છીએ, બરાબર, કે શું શું કરવાનું થશે. તો એક મોડ્યુલ જે છે, એક મોડ્યુલમાં 3 વસ્તુ આવશે. એક ઓપન બુક એસેસમેન્ટ, બીજું ક્લોઝ બુક એસેસમેન્ટ, અને ત્રીજું શ્લોકા, અને ચોથું તમે ગણો તો સેલ્ફ સ્ટડી, બરાબર. સેલ્ફ સ્ટડી પણ આપેલું છે આની અંદર. તો સૌપ્રથમ સેલ્ફ સ્ટડી, અને ઓપન બુકમાં જનરલી નિબંધ, આપણે ગુજરાતી ભાષામાં કહીએ ને નિબંધ, ઓકે. અને ક્લોઝ બુકમાં તમારે એક્ઝામ આપવાની છે એ મોડ્યુલના અંતે. ઓપન બુકના ક્વેશ્ચન તો વચ્ચે જ આપી દઈશું. દરેક મોડ્યુલમાંથી 2 નિબંધ તમારે લખવાના રહેશે, અને નિબંધનું નામ એકનું તો હું તમને આજે જ આપી દઈશ, બરાબર. લખવાનું શરૂઆત તમે કરી શકશો, બરાબર. 2 નિબંધમાંથી એકનું તો આજે આપી દઈશ. શ્લોકાનું લિસ્ટ પણ હું તમને આપી દઈશ, બરાબર. એટલે ઓપન બુક એસેસમેન્ટ, ક્લોઝ બુક એસેસમેન્ટ. ઓપન બુકમાં તમે બુક જોઈને લખી શકો છો, પણ એનો મતલબ એવો નથી તમારે કોપી કરવાની છે. તમારે તમારા શબ્દોમાં લખવાનું છે, અને જે કન્ટેન્ટમાં તમને માગ્યું છે એ તમારે લખવાનું છે, બરાબર. ધારો કે આપણે અન્ડરસ્ટેન્ડિંગ, બરાબર, ઓકે, પ્રશ્ન આવે ત્યારે જ સમજાવીશ. ચાલો, ઓપન બુક, ઓકે. હવે આનું વેઇટેજ કેટલું છે? તો ઓપન બુકમાં 60% મિનિમમ જોઈશે, ક્લોઝ બુકમાં 65%, શ્લોક યાદ રાખવામાં 65%, તમારી એટેન્ડન્સ, તમારું સમય પાલન, તમારી વેશભૂષા, બરાબર, એના પણ એ માર્ક છે, બરાબર. અને સાધના ચાર્ટ નું ખૂબ મહત્વ છે. 75% તો તમારી એટેન્ડન્સ જોઈશે, અને મંદિરના કાર્યક્રમમાં અથવા આપણા ઓનલાઈન કાર્યક્રમમાં ઉપસ્થિતિ 50% એનું વેટેજ છે. આ બધી વસ્તુ તમને સર્ટિફિકેટ આપવા સમયે કાઉન્ટ થશે. એટલે છેલ્લે તમને એવું મન દુઃખ ના થાય, બરાબર, કે ભાઈ મને સર્ટિફિકેટ કેમ નથી મળ્યું. તમારા વિડીયો ઓન હશે, એ બધું અહીંયા નોટ કરવામાં આવતું હોય છે. કારણ કે વારંવાર તો અહીંથી તમને કહેવામાં નહીં આવે, કારણ કે તમે ભક્તિ શાસ્ત્રીના સ્ટુડન્ટ છો. એક ને એક વસ્તુ અહીંથી વારંવાર કેવી એ પણ વ્યાજબી નથી, પણ તમે યાદ રાખો, બરાબર, નોટ થાય છે બધું, ઓકે. અને ઓપન બુક જે છે, બરાબર, નિબંધ જે લખવાનો છે, એસે છે, એ કઈ રીતના લખવાનો છે એ બધું તમને અહીંયા હિન્દીમાં મળી જશે. ઇવન એના સેમ્પલ મળી જશે, જો આ એનો નમૂનો છે. ઓપન બુક તમારે કઈ રીતના લખવાનું છે એનો નમૂનો છે. જનરલી 700 થી 800 શબ્દમાં તમારે લખવાનું હોય છે એક નિબંધ, ઓકે. 2 ફોર્મેટ તમને અલગ આપ્યા છે, આમ 2 સેમ જ છે, પણ તમને ગાઈડન્સ માટે 2 ફોર્મેટ આપ્યા છે. અને ગ્રેડિંગ પદ્ધતિ કઈ રીતના છે, ઓકે. તો જનરલી સારું રિઝલ્ટ 90 થી 100%, અને અતિ ઉત્કૃષ્ટ કોને કહેવાય, બરાબર, તો કે ભાઈ 80 થી 89, અને ઠીક સારું અચ્છા કોને કહેવાય 70 થી 79, અને ફરીથી બીજી વાર સબમિટ કરવું પડશે 60% થી નીચે હોય તો અહીંયા પાસ થવાનો રેશિયો એબો 60% છે. 60% ઉપર તો આવવા જોઈએ તો જ આપણને મળશે સર્ટિફિકેટ, ઓકે. હવે આ ખૂબ મહત્વનું છે કે કયા કયા શ્લોક યાદ રાખવાના છે. આ શ્લોકનું લિસ્ટ છે, જો તમારી સામે શ્લોકનું લિસ્ટ છે. 51, એની અંદર 12 શ્લોક છે. 51 એટલે 1 થી 6 ચેપ્ટર શ્રીમદ ભગવદ ગીતા. ખબર પડી ગઈ ને? મોડ્યુલ પહેલો. મોડ્યુલની અંદર યુનિટ આવશે. યુનિટ છે એ ડિવિઝન આપણે પણ આગળ જોઈશું, બરાબર. યુનિટ મુજબ આપણે ક્લાસ લેવાના છે, અને મોડ્યુલ પ્રમાણે એક્ઝામ તમારે આપવાની છે. તો પેલા 1 થી 6 અધ્યાયમાં એક ઓપન બુક આવશે, જેમાં 2 એસે લખવાના છે. એક ક્લોઝ બુક એક્ઝામ આવશે, જે તમારે વિડીયો ઓન રાખીને મારી સામે તમારે લખવાની છે. 2 માર્કના પ્રશ્ન, 5 માર્કના અને 10 માર્કના, આવી રીતના ડિવાઇડેડ હશે, અને એ રીતના વેટેજ પ્રમાણે તમારે લખવાનું રહેશે. ખાલી જગ્યા પૂરો આ બધું પણ આવશે. અઘરું નથી, ચિંતા નહીં કરતા. તમને એમ થાય કે આ બધું તો કેટલા વર્ષો પહેલા એક્ઝામ આપી હતી, અને આ પ્રભુજી પાછું બધું એક્ઝામ નું ચાલુ કર્યું છે, છોડી દઈએ, કાલથી ક્લાસ એટેન્ડ નથી કરવો, આવતા રવિવારથી, બરાબર. બિલકુલ ચિંતા નહીં કરતા, બહુ સરળ છે. મોટા વૃદ્ધ હોય ને, વૃદ્ધ, એ લોકો પણ કરે છે,
જેને લખવામાં ને એમાં પ્રોબ્લેમ પડતી હોય ને એ લોકો પણ કરે છે. બીજા કોઈની ક્યાં વાત કરીએ. હિઝ હોલીનેસ જે પતાકા સ્વામીજી મહારાજ છે ને, ભક્તિ વેદાંત હમણાં પૂરું થયું, સોરી ભક્તિ વૈભવ પૂરું થયું. એમને ખ્યાલ છે હમણાં ભક્તિ વૈભવ સર્ટિફિકેટ મહારાજ લેતા હતા, એવો ફોટો શેર થયો હતો. ભક્તિ વૈભવ આના કરતા એડવાન્સ છે તો ખબર છે ને. આમાં આટલું છે તો ભક્તિ વૈભવમાં કેટલું હશે, બરાબર ને. એની એક્ઝામ, એના શ્લોકો કેટલું હશે, મહારાજે એ પણ આપી છે. હેલ્થ ખબર છે ને મહારાજની, બરાબર ને. તો આપણે કરી શકીશું ને ભક્તિ શાસ્ત્ર સાથે મળીને, બરાબર. આમાંથી કોઈ એવી છે વ્યક્તિ કે જેની હેલ્થ મહારાજ જેવી છે, અથવા એની ઉંમર મહારાજ જેટલી છે, બરાબર છે? નથી ને. ભલે આપણે મહારાજ જેટલું ના કરી શકીએ, મહારાજ મુક્ત આત્મા છે, પણ એટલીસ્ટ એ કહે છે એ પ્રમાણે કરીશું. એની કૃપા થકી જરૂર થઈ જશે, એમના આશીર્વાદ હશે ને તો થઈ જશે, એટલે ચિંતા નહીં કરતા, બરાબર. અને એમાં કોઈ એકાદો યુનિટ અઘરો લાગે ને, આમાંથી ધારો કે બીજો યુનિટ છે એમાં 14 શ્લોક છે, તમને એવું લાગે કે બીજા યુનિટમાં બહુ અઘરું પડે છે, તો તમે આખું ભક્તિ શાસ્ત્રી છોડવા કરતા એક યુનિટ સ્કીપ કરી શકાય, બરાબર. એક યુનિટ તમે સ્કીપ કરી અને બાકીના યુનિટની એક્ઝામ આપી દેશો તો નેક્સ્ટ ભક્તિ શાસ્ત્રી ચાલુ થાય ને તો તમે એ જ યુનિટની એક્ઝામ આપો ને, બરાબર, એટલાથી ચાલી જશે. આખું નવેસરથી પહેલેથી નહીં કરવું પડે, બરાબર. એટલે આ ખાસ યાદ રાખજો. એટલે કોઈ આ કોર્સમાંથી સ્કીપ થાય, છોડી દે, તો મને પેલા કોલ કરજો. જીવેશ્વર પ્રભુને, પાર્થ પ્રભુને કોલ કરીને એકવાર ગાઈડન્સ તમે લઈ લેજો. એટલે પાસ ફેલ ની બહુ ચિંતા નહીં કરવાની. આપણે ફળ ઉપર તમને ખબર છે ને, ભગવાને શું કીધું છે, કર્મ કરવાનું છે. કર્મની અધિકાર હસ્તે મા ફલે શું કદાચ. ડોન્ટ વરી. આપણે એ ભાવ સાથે કોર્સ કરીએ કે મારે કૃષ્ણની સેવા કરવી છે, બરાબર. આ ભાવ સાથે કરીશું એટલે બધું થઈ જશે. ઓકે, તો પેલા મોડ્યુલમાં 12 શ્લોક અને 6 ને 3 થઈ ગઈ છે. આપણે નાનો એવો બ્રેક લઈશું અને પછી આપણે સેશન ફરીથી આગળ વધારીશું. આજે કોઈ કીર્તન લેવાનું છે, પહેલો દિવસ છે, બોલો એનીબડી? પાર્થ પ્રભુ કઈ એનાઉન્સમેન્ટ છે? અમરીશ પ્રભુ, પાર્થ પ્રભુ, જીવેશ્વર પ્રભુ. પ્રભુ એટેન્ડન્સ લિંક છે ને એ જૂના પાર્ટિસિપેટ્સ માટે છે, નવા થી નહીં થાય. અને જૂનાથી જેમને ઓલરેડી રિસ્પોન્ડેડ આવતું હતું, હવે ટ્રાય કરો, થઈ ગઈ છે, બરાબર. અને પ્રભુ એનાઉન્સમેન્ટમાં જિગ્નેશ ગોસાઈ પ્રભુ તમારું નામ હાજરીમાં નથી, એટલે નવા લોકો માટે નથી. નેક્સ્ટ હા, તમારો સ્ક્રીનશોટ છે લેવાઈ ગયો છે. જે લોકો આજથી જોડાયા છે એ લોકોએ આ એટેન્ડન્સ લિંક ભરવાની નથી. જે કન્ટિન્યુ કરી રહ્યા છે એમના માટે છે. અને પ્રભુ આપણે એકચ્યુઅલમાં ધર્મેશ્વર પ્રભુ સાથે વાત થઈ હતી ને, તો એવું કહ્યું હતું કે સાંજે ક્લાસમાં ડિસ્કસ કરીએ, પણ પછી રહી ગયું. 10th ડિસેમ્બર એનઓડી ની ડેટ આપણે ફાઇનલ કરી છે. અને પ્રેફરન્સ એવો હતો બધાનો કે ક્લાસના ટાઈમમાં જ, એટલે 5 to 7 માં. તો હવે એ આપણે કઈ રીતે કરીશું? બે અલગ અલગ ચલાવશું આપણે કે? ધર્મેશ પ્રભુ સાથે જ વાત કરવી પડશે ને પ્રભુ એના માટે. હરિપ્રિયા દેવીદાસી માતાજી, તમારે 5 PM સિવાય નથી ને અવેલેબલ ટાઈમ થાય? હરે કૃષ્ણ પ્રભુજી, તમે એવી રીતે લો બે ક્લાસમાં, તો પછી અમારે પહેલે અધ્યાય થી બાકી છે, તો પછી અમારું ઈ પણ છૂટી જાય ને. અમે લોકો વચ્ચેના અધ્યાય થી આવ્યા હતા. એટલે એ થોડું વર્કઆઉટ કરીએ છીએ કઈ રીતે કરવું. પણ 10th ડિસેમ્બર ફાઇનલ છે, જૂના પાર્ટિસિપેટ છે એના માટે. એનઓડી ની ડેટ કયા ટાઈમે હશે એ જરાક થોડું વર્કઆઉટ કરીને પછી આપણે અપડેટ કરીએ છીએ. હરે કૃષ્ણ. તમે કઈ કીધું મને? પેલું તમારે 5 PM સિવાય બીજો કયો ટાઈમ તમારે અનુકૂળ આવે છે? એ કે તમે એક્ઝામ માટે તમારે બીજો કોઈ ટાઈમ નથી? ઇન્ડિયાનો 6 PM ચાલશે પ્રભુજી, અને 1 જ કલાકની હોય છે ને. વાંધો નહીં, ચલો માતાજી પછી વાત કરીએ આપણે. 6 PM એટલે તો આજ થયો ને, ક્લાસનો ટાઈમ થયો એટલે. આપણે પછી વાત કરીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 7 PM એક મીટિંગ મળે છે, તો એમાં ડિસ્કસ થઈ જશે આ ક્લાસને પાછળ. અચ્છા, આવ્યો છે મેસેજ એનો? એટલે મીટિંગમાં કીધું ડાકોર યાત્રાનું ડિસ્કસ કરવાનું છે ને આપણે. હા, એટલે એમાં જ કીધું હતું, 4 PM જ કીધું હતું એમને. ઓકે ઓકે ઓકે. કીર્તન પૂનમ માતાજી લો છો કે પછી વ્રજરાની માતાજી લો છો? પ્રભુજી એમને લેવો તો વાંધો નહીં. પૂનમ માતાજી તમે લઈ લો, વાંધો નહીં. સ્ટાર્ટ કરી દો, આપણી પાસે સમય ઓછો છે, જે આપણે ઘણું બધું ભણવું. હરે કૃષ્ણ. સ્ટાર્ટ કરી દો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 5 મિનિટનો સમય નદિયા છે. ગોદ્રુમે નિત્યાનંદ મહાજન, નદિયા ગોદ્રુમે નિત્યાનંદ મહાજન, પાતિયા છે નામ હટ્ટ જીવેર કારણ, પાતિયા છે નામ હટ્ટ જીવેર કારણ,
श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है। प्रभु राज्ञाए भाई मांगिए भिक्षा, प्रभु राज्ञाए भाई मांगिए भिक्षा। बोलो कृष्ण भज कृष्ण कर कृष्ण शिक्षा, बोलो कृष्ण भज कृष्ण कर कृष्ण शिक्षा। श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है। अपराध शून्य होय लह कृष्ण नाम, अपराध शून्य होय लह कृष्ण नाम। कृष्ण माता कृष्ण पिता कृष्ण धन प्राण, कृष्ण माता कृष्ण पिता कृष्ण धन प्राण। श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है। कृष्णेर संसार कर छाड़िया नाचार, कृष्णेर संसार कर छाड़िया नाचार। जीवे दया कृष्ण नाम सर्वधर्म साम, जीवे दया कृष्ण नाम सर्वधर्म सार। श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है। नदिया गोद्रुमे नित्यानंद महाजान, नदिया गोद्रुमे नित्यानंद महाजान। पातियाचे नाम हट्ट जीवेर कारण, पातियाचे नाम हट्ट जीवेर कारण। श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है, श्रद्धावान जन है। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। હરે કૃષ્ણ, થેન્ક યુ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધાએ આ રીતના પ્રિપેર કરવાનું છે, હા, નેક્સ્ટ ટાઈમ. ઓકે, અને જેવું આવડે એવું કીર્તન કરવાનું છે. તો આપણે લોકો ચર્ચા કરતા હતા કયા કયા શ્લોક કવર કરવાના છે. તમારી સામે લિસ્ટ છે, એટેન્ડન્સ ભરી દેજો જે લોકોનું નામ લિસ્ટમાં હોય તે. ઓકે, તો ટોટલ ભક્તિ શાસ્ત્રીમાં 45 શ્લોક કવર કરવાના છે, જે તમારે કંઠસ્થ કરવાના છે. શ્લોક, શ્લોકનો અનુવાદ અને પ્રીચિંગ એપ્લિકેશન, એનું તમને ગાઈડન્સ મળી જશે અને એક મોડ્યુલ પૂરું થઈ એની એક્ઝામ લેવામાં આવશે. ઓકે, તો અત્યારથી જ એ તૈયારી ચાલુ કરી દેવાની. પેલા મોડ્યુલના શ્લોક નંબર આપેલા છે 2.7, 2.13, 2.20, 2.44. બીજા અધ્યાય, પેલો અધ્યાયનો એકેય નથી. ત્રીજા અધ્યાયનું 1 છે, ચોથા અધ્યાયનું 4.2, 8, 9, 34, પાંચમા અધ્યાયનું, છઠ્ઠા અધ્યાયનું છેલ્લું. ઓકે, તો આ પેલા મોડ્યુલનું, બીજા મોડ્યુલનું, એવી રીતે બધાનું છે. તો આ શ્લોક તમારે લિસ્ટ તમારી સાથે શેર કરીશું, હેન્ડબુક શેર કરીશું, એમાં જોઈ લેજો. હવે જે ઓપન બુકના જે ક્વેશ્ચન તમારી સાથે આપવામાં આવશે એને અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવેલા છે. પેલું સમજના એટલે અન્ડરસ્ટેન્ડિંગ. તમને જે ક્વેશ્ચન આપશે ને એના ઇન્ટુ બ્રેકેટ લખેલું છે. ધારો કે એક વસ્તુ સમજો કે એક પ્રશ્ન છે, મનને કેમ કંટ્રોલ કરવું, બરાબર, આ એક પ્રશ્ન છે. હવે જ્યારે ઇન્ટુ બ્રેકેટ એવું લખ્યું હોય કે અન્ડરસ્ટેન્ડિંગ થી આ ક્વેશ્ચન નો જવાબ આપો, તો તમારે એ સમજાવવાનું છે કે ભાઈ મનને કઈ કઈ પદ્ધતિ દ્વારા કંટ્રોલ કરી શકાય છે, બરાબર, નિગ્રહ કરી શકાય છે. આને કહેવાય અન્ડરસ્ટેન્ડિંગ, કે ભાઈ હું જે સમજ્યો, શાસ્ત્રોના રેફરન્સ એ બધું, આ સમજના, આ એક જવાબ આપવાની પદ્ધતિ. બીજું વ્યક્તિગત પ્રયોગ એટલે પર્સનલ એપ્લિકેશન. ભાઈ મનને કંટ્રોલ કેમ કરું, તો કે ભાઈ મેં મનનો કંટ્રોલ કેવી રીતના કર્યો, બરાબર.
આ એ રીતના જવાબ આપવાનો છે. ભાઈ મેં કઈ રીતના મેં શું પદ્ધતિ એવી અપનાવી હતી, બરાબર, કે અત્યારે પેલા કરતા થોડો કંટ્રોલ આવ્યો છે. તો આ બીજું વ્યક્તિગત પ્રયોગ. અને ત્રીજું ધર્મ ઉપદેશક પ્રયોગ એટલે કે પ્રીચિંગ એપ્લિકેશન. મતલબ તમે બીજાને કઈ રીતના સમજાવી શકો ભાઈ મનને કંટ્રોલ તમારે કેવી રીતના કરવાનો છે, તમારે કેવી રીતના કરવાનો છે, મેં કેવી રીતના કર્યો છે, અને કેવી રીતના મનને કંટ્રોલ કરી શકાય. બરાબર, આ 3 અલગ અલગ વસ્તુ થઈ. અન્ડરસ્ટેન્ડિંગ, પર્સનલ એપ્લિકેશન અને પ્રીચિંગ એપ્લિકેશન. આ મુજબ તમારે ઓપન બુક એસેસમેન્ટ નો જવાબ આપવાનો રહેશે. સમજ્યા? અને ભાવ અને ઉદ્દેશ્ય એટલે કે મૂડ એન્ડ મિશન. બરાબર, તો એક શ્લોક ઉપાડીને તમને કહી દે તો તમારો ભાવાર્થ વાંચીને તમારે કેવાનું કે આમાં પ્રભુપાદનો ભાવ શું છે, પ્રભુપાદનો ભાવ શું છે, અને આમાં ખરેખર પ્રભુપાદ આપણને શું આદેશ આપવા માંગે છે. એમાં આપણા વિશે નથી, સામેવાળાને શું શીખડાવવાનું એ પણ નથી. બરાબર, પણ પ્રભુપાદનો એ તાત્પર્યમાં ભાવ શું છે એને કહેવાય મૂડ એન્ડ મિશન. ઓકે, વૈષ્ણવ એકતા. બરાબર, કઈ રીતના આ શ્લોક દ્વારા એવું સમજી શકાય કે બધા વૈષ્ણવને એક જૂથ રાખી શકાય, વૈષ્ણવ ઇન્ટિગ્રિટી. આ શ્લોકની અંદર એવું શું છે કે જેમાં સંસ્કૃતિ અને એટિકેટ્સ, બરાબર, ધારો કે આ 17મા અધ્યાયમાં આપણે ભણીએ છીએ ને આ ફૂડ ખાવાથી આ રોગ થાય, આ ફૂડ ખાવાથી, તો એ શ્લોક આવે તો આપણે એમાં વૈષ્ણવ એટિકેટ્સ માં મૂકી શકીએ ને. બરાબર, કે ભાઈ આ શ્લોકમાં આ હું ફોલો કરીશ તો એનાથી વૈષ્ણવ એટિકેટ્સ બરાબર ડેવલપ થાય, ધીમે ધીમે વૈષ્ણવ ગુણ ડેવલપ થાય. તો આ ઓપન બુક ના જે ક્વેશ્ચન છે એમાં આ ખાસ લાગુ પડશે. મેં તમને સમજાવ્યું હોય એ આ વિભાગમાં ડિવાઈડ કરેલા છે. હવે આપણે પહેલા યુનિટમાં એન્ટર થઈએ. બરાબર, એમાં જો અલગ અલગ અધ્યાય અને એમાં અલગ અલગ એના આપણે જે ભણતા હતા ને અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો ને એ બધું, તો ભૂમિકાથી લઈને બધું આપ્યું. જો વિજયના સંકેત ક્યાંથી કયા શ્લોકમાં વિજયના સંકેત છે, યુદ્ધની તૈયારી ક્યાંથી કયા શ્લોકમાં યુદ્ધની તૈયારી છે. એટલે આ બુક બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો ખાસ તો જેને ક્લાસ લેવો હોય ને આ બુક એક વખત વાંચી લે ને ઘણું બધું સરળ પડે. ઓવરવ્યુ તમારે આપવું હોય ને તો જો કેટલું સરસ છે. 21 થી લઈને 27મા શ્લોકમાં 3 લીટીમાં તમને કહી દીધું. 21 થી લઈને 27મા શ્લોકમાં, 28 થી લઈને 46મા શ્લોકમાં શું છે, બરાબર, આટલું વાંચી લો, તમને આટલા બધા શ્લોકનો સાર ખબર પડી જાય. અને આ એક પેજ વાંચી લો, તમારો પહેલો અધ્યાય કમ્પ્લીટ થઈ ગયો છે. બરાબર, એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એવી રીતના બીજો અધ્યાય, ત્રીજો અધ્યાય, એમ કરીને આ બધા અધ્યાયનું આ તમારું જે સેલ્ફ સ્ટડી છે ને આ એનો વિભાગ છે. કેટલી તમારે આ વાંચીને આવવાનું છે. નેક્સ્ટ ક્લાસ એટેન્ડ કરવા આવો તો પહેલો યુનિટ લઈશું 1 થી 22 શ્લોક, તો તમારે વાંચીને આવવાનું છે. બરાબર, 1 થી 22 શ્લોક આ વાંચીને આવવાનું હેન્ડબુક, અને 1 થી 22 શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતામાંથી પ્રભુપાદના તાત્પર્ય સાથે રીડિંગ કરીને આવવાનું. આ 2 વસ્તુ પ્રિપેર થાય. હા, હવે જયારે તમે તાત્પર્ય વાંચતા હોય પ્રભુપાદનું, બરાબર, ત્યારે એની સાથે સાથે તમારે આમાં ક્લોઝ બુકના ક્વેશ્ચન અને ઓપન બુકના ક્વેશ્ચન છે એની સાથે સાથે કમ્પ્લીટ કરી નાખવાના. સાઈડમાં નોટ બનાવવાની. બરાબર, બધા પ્રશ્ન અને એના જવાબ, પ્રશ્ન અને એના જવાબ જો તમને આપીશું છે. બંધ પુસ્તક આંકलन के लिए प्रश्न આવ્યો. બરાબર, પહેલો પ્રશ્ન શું છે, ધૃતરાજ કે મામકા કે કહેને કા ક્યા મહત્વ હૈ. તો હવે જયારે તમે પહેલો અધ્યાય વાંચો છો, પહેલો શ્લોક વાંચો, પહેલું તાત્પર્ય વાંચો છો, રીડિંગ કરો છો, સાઈડમાં નોટબુક મૂકી દો, નોટબુકમાં લખી લો ક્લોઝ બુક એસેસમેન્ટના ક્વેશ્ચન નંબર 1, ધૃતરાષ્ટ્રનું મામકા કહેવાનું મહત્વ શું છે, લખી નાખો નીચે. શું કામ એમાં મામકા કે છે, એનો ભાવ શું પ્રગટ થાય છે. બરાબર, ધૃતરાષ્ટ્રની પાર્શિયાલિટી થાય છે, આપણે ખબર છે ને, ભાઈ મારા પુત્ર અને પાંડુ જુદા છે, આવો જે ભાવ છે એનો ક્વેશ્ચન નો જવાબ ત્યાં લખી જ નાખો. એટલે જયારે એક્ઝામ આવશે ને આમાંથી જ પ્રશ્ન હશે ક્લોઝ બુકના. જો પહેલા અધ્યાયના કેટલા 11 પ્રશ્ન છે, બીજા અધ્યાયના તમે જો તો 12 થી લઈને 33 પ્રશ્ન છે. આમાંથી જ તમારી એક્ઝામ થશે. એટલે તમારું જે રીડિંગ થાય અને બાજુમાં જો નોટ બનાવેલી હશે તો તમારે કાંઈ ચિંતા નથી. એક મોડ્યુલ પૂરું થયું, નોટબુક ખોલો, બધા ક્વેશ્ચન જવાબ વાંચી લો બિંદાસ. અને શ્લોક પઠન, શ્લોક યાદ રાખવા માટે કેટલો બધો સમય મળશે. બરાબર, એક મોડ્યુલ આપણે પહેલું મોડ્યુલમાં લગભગ આપણે મિનિમમ 12 ક્લાસની જરૂર પડશે. 12 ક્લાસ એટલે બરાબર 2.5-3 મહિના થયા ને. 3 મહિનામાં આપણે એટલા શ્લોક કંઠસ્થ નહીં કરી શકીએ. બરાબર ને, થઈ જશે ને. તો સમય તો છે આપણી પાસે, એટલે સમયની કોઈ ચિંતા નથી. પણ હવે વિદ્યાર્થી 2 પ્રકારના હોય. એક વિદ્યાર્થી એવા હોય ને કે એક્ઝામના આગલા દિવસે પ્રિપેરેશન ચાલુ કરે. બરાબર, અને એક વિદ્યાર્થી એવા હોય કે કોલેજમાં એડમિશન લે અને તરત બધી બુક્સ પરચેસ કરી લે અને પ્રિપેરેશન ચાલુ કરે. મને ખબર નથી તમે કઈ પ્રકારના વિદ્યાર્થીઓમાં આવો છો. જો તમે એવા વિદ્યાર્થીઓમાં આવતા હશો કે આગલી રાત્રે એક્ઝામની તૈયારી ચાલુ કરવાની હશે તો નક્કી તકલીફ પડવાની છે. બરાબર, એટલે આઈ હોપ કે તમે એ વિદ્યાર્થીની કેટેગરીમાં ના આવો.
બરાબર, અત્યારથી ને આજથી જ શુભ શરૂઆત કરી દઈએ. હા, ક્લોઝ બુક ના પ્રશ્ન, ઓપન બુક ના પ્રશ્ન, આ બધું આપણે સ્ટાર્ટ કરીએ તો આપને બિલકુલ પ્રોબ્લેમ નહીં પડે. બીજું આમાં ઉપમા છે, અને ઉપમાનું બહુ મહત્વ છે. બરાબર, તમે જોયું ને, આપણે જયારે ભગવદ્ ગીતાનો ક્લાસ લઈએ તો આપણે ઉદાહરણ આપીએ છીએ, અને ઉદાહરણ જે આપીએ છીએ પ્રભુપાદના જ ઉદાહરણ મોટા ભાગે આપણે લઈએ છીએ. ધારો કે ડૂબતે હુએ મનુષ્ય કે વસ્ત્ર કે લીએ કરુણા મૂર્ખતા હોગી. જ્યારે અર્જુનને કરુણા થાય છે તો પ્રભુપાદ એના ભાવાર્થમાં આપે છે ને, ભાઈ જે માણસ ડૂબે છે એને વસ્ત્ર માટે શું કરુણા કરવાની હોય, બરાબર ને? તો આ બધી ઉપમાઓ તમારે લોકોએ વાંચવાની છે. આ ઉપમા જે છે ને, આમાંથી ખાલી જગ્યા આવશે. બરાબર, કે ભાઈ ડૂબતે હુએ મનુષ્ય કે વસ્ત્રો કે લીએ ખાલી જગ્યા મૂર્ખતા હોગી, આવો પ્રશ્ન આવશે. ખાલી જગ્યા, તો ખાલી જગ્યામાં કરુણા મૂર્ખતા હોગી. એટલે ઉપમા વાંચશો તો બહુ સરળ છે, યાદ રહી જશે. આ બધી ઉપમાઓ તમને આપેલી છે, બરાબર? એટલે વાંચવા માંડો આજથી, તૈયારી ચાલુ કરી દો ધીમે ધીમે. ઓકે, એકની મોડ્યુલ 1 ની પ્રિપેરેશન તમે ચાલુ કરી દો. હવે આ એકાય એક એટલે કે મોડ્યુલ 1 ની ખુલ્લી બુક એટલે ઓપન બુક ના જે એસે લખવાના છે, તો પેલા મોડ્યુલ ની અંદર જો કેટલા 10 એસે છે આપણી પાસે. કેટલા? 10 માંથી તમારે 2 લખવાના છે. 10 માંથી 2. આનું લિસ્ટ હું ને પાર્થ પ્રભુ બે ડિસ્કશન કરી અને તમને આપી દેશું. પણ એક પેલું તો કન્ફર્મ છે. પેલું તમારી પાસે ભગવદ્ ગીતા છે કે નહીં? બરાબર, હાર્ડ કોપી. એના તમે પ્રસ્તાવનામાં જાઓ, તમારે પ્રસ્તાવના વાંચી અને એમાં પ્રભુપાદનું જે મૂડ અને મિશન, પ્રભુપાદનો શું ભાવ છે અને ઇસ્કોનનું શું મહત્વ છે, બરાબર, એના ઉપર તમારે નિબંધ લખીને આવતા વખતે લઈને આવવાનું છે. બરાબર, મૂડ એન્ડ મિશન. મેં તમને કહ્યું હતું ને કે એનો જવાબ કઈ રીતના, જો તમે જોશો ને તો લખેલું જ છે. પહેલો જ ક્વેશ્ચન તમે વાંચો છે ને, इस्कॉन के लिए इन पहलुओं के महत्व पर प्रभुपाद के भाव એટલે કે મૂડ या उसका उद्देश्य એટલે કે મિશન के 3 पहलुओं को अपने शब्दों में सूचीबद्ध करे. હવે પ્રસ્તાવના વાંચશો ને તમને મળી જશે, ત્યાં છે. બરાબર, આપણે સમય જો મળશે તો આજે પ્રસ્તાવના વાંચીશું સાથે મળીને. ઓકે, जैसा कि भगवद गीता के आमुख और टिप्पणी में प्रकाशित है. आमुख એટલે પ્રસ્તાવના, ક્યાંથી વાંચવાનું એ કહી દીધું છે, અને કયા એંગલમાં લખવાનું છે તો કે ભાવ અને ઉદ્દેશ્ય, આ એંગલ છે. મેં તમને હમણાં સમજાવ્યું હતું, બરાબર. પછી આપકે સ્વયં કે શબ્દો મેં, બરાબર, ઉપમા, પ્રભુપાદના તાત્પર્ય, આ બધું છે. તો હિંસા કબ જાયજ હે, હવે આને કોપી નથી કરવાની, શ્લોક નંબર આપ્યો છે જુઓ, 2.21-27 એનું તાત્પર્ય. પણ કઈ રીતના તમારે આન્સર આપવાનો છે તો કે પ્રીચિંગ એપ્લિકેશન છે. તમે બીજાને કઈ રીતના પ્રીચ કરી શકશો, બરાબર. તો અહીંયા એના પછીનો વ્યક્તિગત પ્રયોગ, બરાબર, કે ભાઈ તમારા જીવનમાં પર્સનલ એપ્લિકેશન કઈ રીતના છે, આનો જવાબ છે એ રીતના આપવાનો છે. તો આ 10 માંથી કોઈ પણ 2, એમાં પહેલું તો કન્ફર્મ છે, અને બીજું પાર્થ પ્રભુ સાથે અને ધર્મેશ પ્રભુ સાથે વાત કરી અને બીજું પણ તમને આપી દઈશું, જેથી તમે લખવાનું ચાલુ કરી દો. 2 એસે તો 100% લખીને આપવાના જ છે. ડન. તો આ થઈ ગયા એસે. એસે કોપી પેસ્ટ નથી કરવાના, અને બીજામાંથી કોપી પેસ્ટ નથી કરવાના, અને બીજા પાસે નથી લખવાના. તમારો હેન્ડરાઇટિંગ સારા નહીં હોય, મને ઉકલી જાય એવું હશે તો ચાલી જશે. બીજું, બહુ બધા કદાચ સ્પેલિંગ મિસ્ટેક હોય, જો તમે ઇંગ્લિશમાં આપવાના હોય તો, ગુજરાતીમાં આપો તો કઈ સ્પેલિંગની ઉપાતી નથી, એમાં જોડણીની ને બધી કઈ ચિંતા નથી, બરાબર. આપણે એ જોઈએ છે કે તમે શું આમાંથી સમજો છો, આ બહુ મહત્વનું છે. ઓકે, તો આ ઓપન બુકનું જે ક્વેશ્ચન છે તમને આપ્યા 10, અને ક્લોઝ બુક એસેસમેન્ટ જે આ પેજ નંબર 28 હમણાં આપણે હેન્ડબુકમાં જોયું, બરાબર, ત્યાંથી નોટ બનાવવાનું ચાલુ કરી દો. ક્લાસ પહેલા જે રીડિંગ કરો એમાં જે પ્રશ્નના જવાબ લખી લો, બરાબર. આ 2 વસ્તુ થઈ ગઈ મહત્વની છે, ઓપન બુક, ક્લોઝ બુક, અને ત્રીજું શ્લોક. ઓકે, તો આ બધી ચર્ચાઓ પછી હવે ખૂબ મહત્વનો એક પોઈન્ટ હજી મારે તમારી સાથે શેર કરવો છે, પછી આપણે આગળ વધીશું. ઓકે, તો આપણે અહીંયા પહોંચ્યા હતા પીપીટીમાં. પીપીટી હવે વિઝિબલ છે ને પાછી? શાસ્ત્રિક કોર્સ આવી ગયો. તો યસ, હવે નોર્મ્સ, બરાબર. હેન્ડબુક તો આપણે શેર કરી, હજી હેન્ડબુકમાં કઈ હશે તો આપણે શેર કરીશું. ક્લાસરૂમ બિહેવિયર, આ બહુ મહત્વનું છે, કારણ કે તમે બધા ભક્તિ શાસ્ત્રી કરવા માટે આવ્યા છે. ઓરિજિનલ પીપીટી છે એ ઇંગ્લિશમાં જ છે, અને મેં પ્રયત્ન કર્યો છે કે ઇન્ટુ બ્રેકેટ એનું ગુજરાતી થઈ શકે, બરાબર, જેથી ઘણા બધાને ઇંગ્લિશમાં તકલીફ હોય તો એ ગુજરાતી વાંચી શકે અને સમજી શકે. ટ્રાય કરી છે. તો પેલું, we will be present for the entire course wearing a Vaishnava dress.
ખૂબ મહત્વનું છે. આપણે ઘણી વખત લેવલ 1 ના ક્લાસમાં જોતા હોઈએ છીએ, ઘણાના વિડીયો આપણે જઈને ઓફ કરવા જવા પડતા હોય છે, ખાસ તો અમારે ટીચરે. બરાબર, આવું ઘણી વખત મારે થયું છે. ક્લાસ હું લેતો હોય, મારું ધ્યાન પડે તો મારે ક્લાસને સાઈડમાં મૂકીને પહેલા તો એનું વિડીયો ગોતીને પછી મારે ઓફ કરવા જવો પડે, કારણ કે એમાં એ વેશભૂષામાં હોય ને કે બધાને બતાવી ના શકાતું. બરાબર, એવા વેશભૂષામાં કોઈ બ્રશ કરતા હોય, કોઈ ઉઠીને આટા મારતા હોય, ખંભે ટુવાલ નાખીને. હવે આટલા આ ભક્તિ શાસ્ત્રી છે, એટલે ખાસ યાદ રાખવું કે પ્રોપર પોઝિશન, પ્રોપર વૈષ્ણવા ડ્રેસ, બરાબર, અને તિલક કરેલું હોય. જે લોકો નથી કરતા એ લોકો એ કરવાની શરૂઆત કરી દો. બરાબર, તમને એમ થાય કે ના ના અમારે ગોપીચંદન નું નથી કરવું, પાણીનું કરી નાખો ને. બરાબર, એ ભાવ આવશે. અને તિલક એક વખત કરો ને, મન ખૂબ શાંત થશે. બરાબર, અને ક્રોધ ઉપર એની મેળે મેળે ધીમે ધીમે કંટ્રોલ આવશે. બીજા સાથે તમારું જે વર્તણૂક છે ને, તરત ચેન્જ આવશે. તમને યાદ આવશે મારા કપાળ ઉપર તિલક છે, મારે આ બોલવું જોઈએ, મારે આ ના બોલવું જોઈએ. તિલક ના હોય તો ગમે તે બોલો, કોણ પૂછવા વાળું છે, પણ કપાળ ઉપર તિલક હોય તો ખબર પડે કે નહીં, મારા ગુરુ મહારાજ નું નામ બગડશે, હું કઈ એલફેલ બોલી જઈશ ને તો સામે વાળો શું કહેશે, આવા જ છો તમે બધા, આવું જ જ્ઞાન આપ્યું લાગે છે તમારા પરંપરામાં. તરત આપણને યાદ આવશે, જેથી આપણો વ્યવહાર આખો બદલી જશે. ગળામાં કંઠી, કપાળ ઉપર તિલક, આ ખૂબ જરૂરી છે. એના પછી વી વિલ રેઝ હેન્ડ ટુ કન્ટ્રીબ્યુટ. મેં કહ્યું એમ, બરાબર, હેન્ડ રેસ કરીશું. કાંઈ પણ પ્રશ્ન હશે, કાંઈ પણ ડાઉટ હશે, બરાબર. જનરલી ભક્તિ શાસ્ત્રીમાં ક્વેશ્ચન આન્સર સેશન હોતો નથી. 2 કલાકનું સેશન અને કમ્પ્લીટ સેશન ક્લોઝ. અહીંયા ક્વેશ્ચન આન્સર છે, તમારે ભક્તિ વૃક્ષામાં તમારે બધા સાથે મળી અને એ તમારે સોલ્વ કરવાના હોય છે. જેમ આપણે લેવલ 2 માં ક્વેશ્ચન આન્સર અડધી કલાક સુધી કરતા હોઈએ છીએ, એવું ભક્તિ શાસ્ત્રીમાં નથી. આ 2 કલાક એટલે 2 જ કલાકનું કમ્પ્લીટ ક્લાસ હોય છે અહીંયા, અને પછી આપણે ત્યાં કન્ક્લુડ કરતા હોઈએ છીએ. ઓકે, પછી બીજાના જે કઈ યોગદાન છે એની કદર કરીશું. એવું નથી કે ભાઈ કોઈ કઈક જવાબ આપ્યો છે અને નથી પ્રોપર લાગતો તો આપણે એના ઉપર કોમેન્ટ પાસ કરીશું. આપણે કોઈ પૂર્ણ નથી, ઇન્ક્લુડિંગ મી. આપણે બધા કેવા છીએ, અપૂર્ણ. એ બરાબર ને? તો એવું નથી કે આપણે કોઈની બરાબર આ મજાક ઉડાવીશું. બરાબર, આ બધું બહુ સામાન્ય છે, પણ આ બહુ જરૂરી છે. બરાબર, અને બીજી વાતચીતથી આપણે દૂર રહીશું. જ્યારે આપણે ખાસ ક્લાસ ચાલુ હશે તો ક્લાસ રિલેટેડ ચર્ચા કરીશું, નહીં કે પછી આપણે એન્ડ્રેસ કરીને કંઈક નવા જ પ્રશ્ન લઈ આવશું. બરાબર, અને તમારો પ્રશ્ન જે તે ટોપિકને લગતો હોવો જોઈએ, બહુ જરૂરી છે. આપણે લેવલ 1 2 માં તો હું કહેતો હોય કે 18 અધ્યાયમાંથી ગમે તે પ્રશ્ન હોય પૂછો. ભક્તિ શાસ્ત્રીમાં એવું નથી. જે ટોપિક છે એનું જ રિલેટેડ ક્વેશ્ચન તમારે પૂછી શકાય, જો હોય તો વચ્ચે ક્યારે. બરાબર, અને બાકી વર્ક દરમિયાન મોબાઈલ ફોન કોલ્સ પ્રાપ્ત કરવાનું ટાળીશું. મોબાઈલ પોસિબલ હોય તો સાયલેન્ટ મોડમાં મૂકીશું અને બીજાને ડિસ્ટર્બ ના થાય એવું કરીશું. અને બીજું, સિક્રેટ, ગોપનીયતા. કારણ કે અહીંયા જે તમારી સાથે પીપીટી શેર કરવામાં આવે છે, આ જે ક્લાસ છે, આ બધું કોન્ફિડેન્શિયલ છે. લેવલ 1 2 એ આપણે ઓપનલી બધા માટે આપીએ છીએ. જ્યારે અહીંયા જે કઈ મટીરિયલ છે, જે ચર્ચાઓ છે, અને ઇવન જે ક્વેશ્ચન તમને આપવામાં આવશે, તમારી એક્ઝામ લેવામાં આવશે, આ બધું કોન્ફિડેન્શિયલ રાખવાનું અને બીજા સાથે શેર કરવું નહીં, જેથી આવનારા ભક્તિ શાસ્ત્રી પાર્ટિસિપેન્ટને તમે બધું શેર કરી દો. બરાબર, એવું થવું જોઈએ નહીં. બરાબર, આપણે આપણા પદ કે સત્તાનો ઉપયોગ કરીશું નહીં. એકચ્યુઅલી જે ઓફલાઈન કરતા હોય ને ટેમ્પલમાં, ત્યાં આ બધી બહુ જરૂર પડે. કારણ કે ઓફલાઈન ભક્તિ શાસ્ત્રી કરવું ને એટલે લોઢાના ચણા ચાવવા બરાબર છે. કોઈ કર્યું હોય વૃંદાવનમાં, બરાબર, માયાપુરમાં, તો પૂછી જોજો કે ઓનલાઈન અને ઓફલાઈનમાં ઘણો ફેર છે. લોઢાના ચણા ચાવવા જેવું છે. એટલે ત્યાં ક્યારેક પદ અને સત્તાનો ઉપયોગ પણ કરવો પડતો હોય છે, કારણ કે ઓફલાઈન બહુ ભક્તિ શાસ્ત્રી અઘરું છે. આ તો આપણા ઉપર કૃપા છે કે આપણને ઘરે બેઠા પીરસવામાં આવે છે. ઓકે, અને પછી એવું લાગે કે કોઈને બરાબર કોઈ એક્સરસાઇઝ માંથી નીકળી જવું છે તો એ નીકળી જઈ શકે છે. કોઈ એક્સરસાઇઝમાં ભાગ નથી લેવો, બને ત્યાં સુધી બધી એક્સરસાઇઝમાં ભાગ લેવો કમ્પલસરી જેવું છે, પણ છતાં બિલકુલ ખબર જ નથી પડતી તો ઇટ્સ ઓકે. બરાબર, અને યસ, વી વિલ ઈચ accept full responsibility for success in achieving our desired outcome. આપણે જવાબદારી સ્વીકારીશું કે નહીં, હું ક્લાસ એટેન્ડ કરીશ, ભક્તિ શાસ્ત્રી પૂર્ણ કરીશ, વિડીયો ઓન રાખીશ. આ બધી આપણી રિસ્પોન્સિબિલિટી છે. અને યસ, વી વિલ કન્ફ્રન્ટ ઇસ્યુ એન્ડ બિહેવિયર, નોટ પીપલ. આપણે એકાબીજા ચર્ચા કરીશું મુદ્દા ઉપર. બરાબર, એકાબીજા વ્યક્તિ ઉપર ચર્ચા નહીં કરીએ, વાદ વિવાદમાં ક્યારેય નહીં પડીએ. બરાબર, અને એકાબીજાનું સમજૂતી જે છે એનું ખૂબ આપણે સન્માન કરીશું. પ્રભુપાદ શું કે છે? બરાબર, વાંચો, શું કે છે પ્રભુપાદ ક્લાસરૂમ નોર્મ્સ ઉપર?
ગુજરાતીમાં વાંચવું છે? ચલો નીચે વાંચો ગુજરાતીમાં. વાંચો વાંચો વાંચો. કમોન. જેમ Just તમે like કોઈ if પણ you enter into any educational institution, if you don't surrender yourself to the rules and regulations of the institution, how you can get advantage of the knowledge imparted by the institution? જેમ તમે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ કરો છો તો તમે તમારી જાતને સંસ્થાના નીતિ નિયમોને સમર્પિત કરો છો, તો તમે સંસ્થા દ્વારા આપવામાં આવતા જ્ઞાનનો લાભ કેવી રીતે મેળવી શકશો? હરે કૃષ્ણ. કોઈ એક વાંચી લેવાનું, કા ઇંગ્લિશ અથવા કા ગુજરાતી, બેમાંથી એક વાંચજો. ઓકે. તો જો ભૌતિક જગતમાં પણ જ્ઞાન લેવું હોય તો સરેન્ડર થવું જરૂરી છે ને. રૂલ્સ રેગ્યુલેશન છે ને. તમે લોકો કોલેજમાં ગયા હતા તો કહ્યું હતું ને, સ્કૂલમાં ગયા હતા તો કે ભાઈ આ યુનિફોર્મ પહેરીને આવવાનું. તો આપણે ગયા કે નહીં યુનિફોર્મ પહેરીને? કોલેજમાં આ ટાઈમે આવવાનું, બરાબર. આપણે એ ટાઈમે લેક્ચર ભર્યો કે નહીં? બરાબર. આટલી બુક્સ જોઈશે, આ ટર્મ્સ એન્ડ કન્ડિશન રહેશે, તો આ બધું કર્યું છે કે નહીં? તો નીતિ નિયમોને સમર્પિત નહીં કરો તો જ્ઞાન કેવી રીતના મેળવી શકશો? આ મેં ઇંગ્લિશ પણ શું કામ રાખ્યું છે ખબર તમને? હું ખાલી ગુજરાતી પણ મૂકી શકતો હતો, ઉપર ઇંગ્લિશ શું કામ રાખ્યું છે? કારણ કે આ પ્રભુપાદના પોતાના શબ્દ છે. કારણ કે પ્રભુપાદે તો ઇંગ્લિશમાં આપ્યું છે, બરાબર. એની ઓરિજિનલ બુક ને બધું ઇંગ્લિશમાં છે. તો ઇંગ્લિશ એટલા માટે કે આપણે પ્રભુપાદ સાથે ડાયરેક્ટ કનેક્ટ થઈ શકીએ. પોસિબલ હોય તો ઇંગ્લિશ આપણે વાંચીશું, સમજવા માટે નીચે ગુજરાતી મૂક્યું છે, બરાબર. એટલે બંને લેંગ્વેજ મૂકી છે જેથી આપણે સરળ પડે. આગળ પ્રભુપાદ શું કહે છે? વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વાંચો. દરેક જગ્યાએ જ્યાં પણ તમે કંઈક પ્રાપ્ત કરવા માંગો છો, તમારે નિયંત્રણમાં રહેવું પડશે અથવા તમારે નીતિ નિયમનોને શરણે થવું પડશે. જો તમે આ વર્ગના નીતિ નિયમોનું પાલન ન કરો તો જ્ઞાન પ્રાપ્ત કરવું શક્ય નથી. હરે કૃષ્ણ. બરાબર. કોણ કે છે? સ્વયં પ્રભુપાદ એમ કે છે ઇમ્પોસિબલ છે. સરેન્ડર નહીં કરો, રૂલ્સ રેગ્યુલેશન ફોલો નહીં કરો તો પછી અહીંથી જ્ઞાન પ્રાપ્ત થવું બહુ અઘરું છે. આપણે ક્યારે આપણે ટીચરને પૂછ્યું છે કે 1+1 2 શું કામ થાય? ક્યારે? બરાબર. આ ભાવ છે. હમણાં આપણે જોઈશું ને કે ભગવદ ગીતા વાંચવાનો ભાવ શું છે, ત્યારે પણ આ પોઈન્ટ ઉપર આપણે આવીશું. આગળ શું કહે છે પ્રભુપાદ? બોલો. If you do not follow the rules and regulations of this class, it is not possible to receive the knowledge. ઇમ્પોસિબલ છે. બરાબર. તમે આ ક્લાસના નિયમો ફોલો કરવા માટે ના બંધાતા હોય, જ્ઞાન પ્રાપ્ત કરવું શક્ય નથી. પ્રભુપાદે 1968 બરાબર એમના લેક્ચર શ્રીમદ ભગવદ ગીતા 7.2 સાન ફ્રાન્સિસ્કોમાં સપ્ટેમ્બર 11 ના રોજ આ સ્ટેટમેન્ટ આપેલું છે. જો પ્રભુપાદ ત્યારથી નિયમો કેટલા સ્ટ્રિક્ટ છે, અને આજે પણ ઇસ્કોન આ જ નિયમોને વળગેલું છે ને, એટલે આખા વિશ્વની અંદર એક જૂથ થઈને ઇસ્કોન રહેલું છે, બરાબર. અને પ્રભુપાદને બધા જ શિક્ષા ગુરુ તરીકે સ્વીકારી અને પ્રભુપાદના બધા જ શિષ્યો ખૂબ જ જ્ઞાની છે, છતાં પણ પ્રભુપાદના શબ્દોનું પાલન કરવું એમાં એવું નહીં કે ના પ્રભુપાદ ભૂલી ગયા છે ને અમને એવું લાગે નહીં. પ્રભુપાદ પરમ પાર્ષદ છે ભગવાનના, એટલે એની વાણી કઈ ખોટી હોય એ પોસિબલ નથી, બરાબર. એક જૂથ રહીને સ્વીકારવું જોઈએ પ્રભુપાદના બધા જ સ્ટેટમેન્ટને આપણે. ઓકે. તો વોટ ડુ યુ હોપ ટુ અચીવ બાય સ્ટડીંગ ભક્તિ શાસ્ત્રી? બોલો. હવે ભક્તિ શાસ્ત્રી કરીને હું તમને પ્રશ્ન પૂછું છું, કોઈ પણ પ્રશ્ન પૂછીશ. અને યસ બોલો ડોક્ટર કૃપાલી લાડવાજી, વોટ ડુ યુ હોપ ટુ અચીવ? હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ ભાવનામાં કૃષ્ણ ભાવના વૃદ્ધ થવાની. ઓકે. હરી બોલ. ખૂબ સરસ. ધેન કોણ નથી બોલ્યું આજે? નૈના નડિયાદરા માતાજી બોલો. ભક્તિ શાસ્ત્રી નો અભ્યાસ કરીને શું પ્રાપ્ત કરવું છે? નૈના માતાજી. હરે કૃષ્ણ. કૃષ્ણની ભક્તિ કરીને એના વિશે બધું પ્રાપ્ત કરવાનું અને દુનિયામાં બધાને સમજાવવાનું. હરિબોલ. ખૂબ સરળ ભાષામાં બધાને કૃષ્ણ ભક્તિ આપવાની. હરિબોલ. યસ. ધેન હેતલ વાસ્યા માતાજી બોલો. ભક્તિ શાસ્ત્રી નો અભ્યાસ કરીને શું પ્રાપ્ત કરવું છે? બોલો બોલો બોલો. અમે ખબર પડી જાય કેટલાનું ક્લાસમાં ધ્યાન છે કે નહીં. હું પ્રશ્ન પૂછું તરત જ અનમ્યુટ થાય ને ઉપરથી ખબર પડે કે નહીં એ નજીક છે મોબાઈલ ની, બરાબર. ઓલું હરે કૃષ્ણ. ઘણા બધા વિડીયો ઓફ રાખીને પછી જો એટેન્ટિવલી નથી, કઈ દેખાતું નથી. ઇટ્સ ઓકે. ચાલો આગળ વધીશું. તો એમ્સ ઓફ ભક્તિ શાસ્ત્રી, બરાબર. શું કહે છે પ્રભુપાદ? વાંચો.
કોઈ પણ વાંચો. આઈ થિંક હરે યુ કૃષ્ણ. હરે કૃષ્ણ. બાપુ વાંચો, બાપુ વાંચો. મને લાગે છે કે તમે કદાચ સાંભળ્યું હશે કે જાન્યુઆરી 1970 અમે આ પુસ્તક પર અમારા બધા વિદ્યાર્થીઓની પરીક્ષા યોજીશું અને જે પાસ થશે તેમને ભક્તિશાસ્ત્રીનું બિરુદ આપવામાં આવશે. વેરી ગુડ. આ સ્ટેટમેન્ટ આપણે હમણાં હેન્ડબુકમાં પણ જોયું હતું, ત્યાંથી જ લીધું છે આ સ્ટેટમેન્ટ. આ પરીક્ષાઓ સાથે હું મારા તમામ શિષ્યોને કૃષ્ણ ભાવનામૃતની ફિલોસોફીને ખૂબ કાળજીપૂર્વક શીખવા માટે પ્રોત્સાહિત કરવા માંગુ છું. પૃથ્વીના ખૂણે ખૂણે બધા ઉપદેશકોની જરૂર છે. લેટર ટુ મહાપુરુષા, લોસ એન્જલસ, 7 ફેબ્રુઆરી 1969. ભક્તિશાસ્ત્રીના એમ છે, ભક્તિશાસ્ત્રી કરીને કરવાનું શું છે? બરાબર, પૃથ્વીના ખૂણે ખૂણે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવાનો છે. બરાબર, વિદ્યાર્થી થોડા સમય માટે ગુરુ હેઠળ વેદોનો અભ્યાસ કરે છે. બરાબર, ઓછામાં ઓછા 5 થી 20 વર્ષની ઉંમર સુધી તે સંપૂર્ણ શુદ્ધ ચરિત્ર ધરાવનાર માણસ બની શકે છે. વેદોનો અભ્યાસ આમ છે સટ્ટાખોરોના મનોરંજન માટે નથી કે કોઈ આવે વેદો વાંચી લે અને બસ બરાબર ઠીક છે, મને બહુ શ્લોકો આવડી ગયા છે, હું બહુ જ્ઞાની છું. જીવનમાં નહીં, પણ પાત્રની રચના કરવી એટલે શું? કેરેક્ટર ડેવલપ કરવાનું છે, ચરિત્ર ડેવલપ થવું જોઈએ ને, પ્રભુપાદ કહે છે. ઓકે, આગળ. યસ, ટુ હેલ્પ સ્ટુડન્ટ અન્ડરસ્ટેન્ડ એન્ડ એપ્રિશિએટ ધ મૂડ એન્ડ મિશન ઓફ Srila Prabhupada and to perpetuate that understanding within the ISKCON society. આ તમારા માટે પહેલો જે ડિસ્કશન આપણે આના ઉપર કરીશું એ ડિસ્કશન છે. તમારી પાસે શ્રીમદ ભગવદ્ ગીતા હોય તો એની પ્રસ્તાવના તમે ખોલો. પ્રસ્તાવના તમે ખોલશો, પેજ નંબર, ઓકે, શરૂઆતમાં જ છે. જે પૃષ્ઠભૂમિ પૂરું થાય પછી તરત પ્રસ્તાવના. પ્રસ્તાવના જે છે આની અંદર પ્રભુપાદનું જે મૂડ એન્ડ મિશન એના વિશે ચર્ચા છે. ઓકે, તો કોઈ વાંચ્યું હોય તો તમે બોલી શકો છો, અથવા તો તમે આના ઉપર નિબંધ લખી અને આવતા ક્લાસમાં આપણે આના ઉપર ચર્ચા કરવાના જ છીએ. તો કોઈને બોલવું છે પ્રભુપાદનું મૂડ એન્ડ મિશન શું છે એકચ્યુઅલી? જૂના પાર્ટિસિપન્ટ યાદ છે પેલો ક્લાસ કે ભૂલાઈ ગયો છે? બોલો, એનીબડી? What is the mood and mission of Srila Prabhupada? Understanding within the ISKCON society. Nobody? કોઈ નહીં? હરે કૃષ્ણ. બોલો પ્રભુ. હા બોલો બોલો બોલો. હા બોલો બોલો પ્રભુ બોલો. એટલે જે પણ આપણે નોલેજ આવેલું છે ગુરુ પરંપરામાં એને ઇમ્પેક્ટ એનો ફેરફાર કરવાનો હોય. એનું જે પણ આપણે પ્રીચિંગ કરીએ એને ઇમ્પેક્ટ કરવાનું છે કે એમાં કોઈ પણ આપણું જે મટીરિયલ નોલેજ ને એડ કે એવું કઈ કરવા મિક્સ નથી કરવાનું. મતલબ બરાબર છે, એક પોઈન્ટ હતો. અને જે પણ ગુરુ મહારાજના જે પણ પ્રીચિંગ છે એનો ફેરફાર કરવાનો છે. એક તો ડન. ઓકે, 1, 2 ને 3 મુદ્દા તમે કીધા છે. તમે જોશો ને તો પેલા એનો ભાવ શું છે, એટલે મૂડ વિશે પેલા પેજ ઉપર જ તમે નીચે વાંચો ને તો ત્યાં તમને એનો ભાવ મળશે. મિશન માટે બીજા પેજ ઉપર જે પેરેગ્રાફ છે એમાં મનમના ભવ મદભક્તો વાળો જે શ્લોક છે એની ઉપર પ્રભુપાદનું પહેલું મિશન છે. એની નીચે બીજા પેરેગ્રાફની અંદર બીજું મિશન છે, એકમાત્ર ઉદ્દેશ્ય બધા જિજ્ઞાસુઓને તે માટે ઉદ્દેશ્યનું માર્ગદર્શન કરવાનું. પ્રભુપાદનું ત્રીજું મિશન છે એ ત્રીજા પેરેગ્રાફમાં જીવનની અંતિમ સિદ્ધિ પ્રદાન કરવાવાળું જે આંદોલન છે અનિવાર્ય છે, ત્યાં છે. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, એ બધાને સમજાવવું. બરાબર. અને ચોથું મિશન પ્રભુપાદનું જે છે એ નીચેના પેરેગ્રાફમાં ચોથી લાઈનમાં બરાબર કેન્દ્ર બિંદુને સમજવું અને એમાં જે ઇસ્કોનનું જે મહત્વ છે બરાબર એ સમજાવું. હવે 4 પોઈન્ટ મેં તમને અત્યારે કહ્યા છે. પ્રસ્તાવના આખી વાંચવાની છે, આના ઉપરથી નોટ બનાવવાની છે અને આના ઉપર આપણે આવતા ક્લાસની અંદર આપણે અલગ અલગ નાના નાના રૂમ ક્રિએટ કરીશું. તમારે બધા અંદર ડિસ્કસ કરવાની, તમારે એક લીડરને ડિસાઇડ કરવાના અને એ લીડર છે આ પ્રસ્તાવના ઉપર બોલશે પ્રભુપાદના મૂડ એન્ડ મિશન ઉપર. તમારે રીડિંગ કરીને આવું
કમ્પલસરી છે આવતી વખતે, અને એના ઉપર શરૂઆત કરી દેજો. ઓપન બુક એસેસમેન્ટ નો એ પહેલો તમારો નિબંધ પણ છે, એટલે બે સાથે સાથે થઈ જશે, રીડિંગ થઈ જશે, લખાઈ જશે. ઓકે, આ મૂલ્યાંકન આપણે ભણી લીધું છે. ઓપન બુક ના કેટલા %, ક્લોઝ બુક, શ્લોકા મેમોરાઇઝેશન, એટેન્ડન્સ, બરાબર, અને ક્લાસ પાર્ટિસિપેશન. ઓકે, આ બધી આપણે ચર્ચા કરી, એટલે સ્કીપ કરું છું. ઓકે, હવે જે યુનિટ પહેલો છે, બરાબર, વખતે આવો તો તમારે શું શું તમારું રીડિંગ અસાઇનમેન્ટ હોવું જોઈએ, તમારે શું શું તૈયારી કરીને આવવાનું છે. તો મેં કહ્યું એમ કે એક તો તમારે પૃષ્ઠભૂમિ, આની અંદર તમે જો ને તો પૃષ્ઠભૂમિ છે શરૂઆતમાં એકદમ. શ્રી પ્રભુપાદજીની બુક ઓપન કરો તો પહેલું પૃષ્ઠભૂમિ આવશે. એ પૃષ્ઠભૂમિ એટલે શું છે તો કે એની અંદર આપણને જ્યારે ભગવદ ગીતા બોલાય ત્યાં સુધી આપણને લઈ જાય છે. એટલે શોર્ટમાં મહાભારતનું આખું દ્રશ્ય આપણી સામે ઉપસ્થિત કર્યું છે શોર્ટમાં, બરાબર. એકદમ 3 પેજની અંદર બધું જ આપ્યું છે. કેવી રીતના જુગારમાં પાંડવો બધું હારી ગયા, બરાબર, અને દ્રૌપદી માતાનું વસ્ત્રહરણથી લઈ અને એમનો વનવાસથી લઈ અને બધું જ પૃષ્ઠભૂમિમાં આપેલું છે. અને છેક આપણને ત્યાં એ દ્રશ્યની સામે લઈને મૂકે છે કે જ્યાં ભગવદ ગીતા ભગવાન બોલે છે. આ પૃષ્ઠભૂમિ થઈ, આ તમારે રીડિંગ કરીને આવવાનું છે. એના પછી પ્રસ્તાવના છે. પ્રસ્તાવનામાં પ્રભુપાદનું મૂડ એન્ડ મિશન છે, અને એ ઇસ્કોનની અંદર ખૂબ જ મહત્વનું છે. ભક્તિ શાસ્ત્રીમાં ખૂબ જ મહત્વનું છે. પ્રભુપાદનું મૂડ એન્ડ મિશન કમ્પ્લીટ કરીને આવવાનું છે. એના પછી આવે સંપાદકીય, એ પણ વાંચજો. અને મંગલાચરણ એટલે કે ભૂમિકા. ભૂમિકા 35 પેજમાં ભૂમિકા છે. તમે ખાલી ભગવદ ગીતાની ભૂમિકા જુઓ ને તો 35 પેજ છે, 35 પેજીસ. 35 પેજીસ છે એ આખો પ્રભુપાદે લખેલો એસે છે. કોના ઉપર? ભગવદ ગીતા ઉપર આખો એસે છે. અને જે લોકો ખાલી ભૂમિકા જો બરાબર વાંચી લે ને, બરાબર, અને એને લગભગ ભગવદ ગીતાનું સાર તત્વ સમજાઈ જાય. કેટલા બધા એવા એક્ઝામ્પલ છે કે સુસાઇડ કરવા માટે રેડી થઈ ગયા હોય અને આપણા ભક્તો એની પાસે જાય ભગવદ ગીતા લઈને અને વાંચવાની શરૂઆત કરે ખાલી ભૂમિકાથી. અને જેવું ભૂમિકા પૂરું થાય ને, કારણ કે 45 પેજ વાંચવા એટલે હાર્ડલી સમજો કે 2-2.5 કલાકમાં વચાઈ જવા જોઈએ ને, બરાબર. લગભગ એનાથી 3 કલાક મેક્સિમમ, એનાથી જાજો સમય તો ના લાગે 45 પેજમાં. તો 2-2.5 કલાક કોઈ ખાલી લઈને બેસી જાય ને તો પણ એને ભગવદ ગીતાનો આખો સાર તત્વ ખબર પડી જાય, ખરેખર ભગવદ ગીતામાં શું કહેવા માંગે છે. મહત્વના બધા શ્લોકો પ્રભુપાદે ત્યાં ભૂમિકામાં ટાંક્યા છે. એટલે એક આ તમારે વાંચવાનું છે, પ્રસ્તાવના, બરાબર. અને ચેપ્ટર 1 થી લઈને 22 શ્લોક, સોરી, ચેપ્ટર પહેલાના 1 થી લઈને 22 શ્લોક, આ તમારું રીડિંગ એસેસમેન્ટ, તમારું અસાઇનમેન્ટ છે. આટલું તમારે આવતા રવિવાર સુધીમાં રીડિંગ કરવાનું અને એક નિબંધ લખવાનો છે. નિબંધમાં થોડું વહેલા મોડું થાય તો ચાલી જશે, પણ રીડિંગ તમારું કમ્પલસરી છે. ડન? ઓકે. આખા અઠવાડિયામાં આમ તો આ કોર્સ પ્રિપેર કરવામાં વધુમાં વધુ તમારે 8 કલાક જોઈએ. મતલબ તમારે આના પ્રિપેરેશનમાં 8 કલાક હોય તો તમારું આઈ હોપ કે કમ્પ્લીટ થઈ જાય. એનાથી જાજો સમય જોતો નથી, જે અમારો અનુભવ છે. ઓકે, તો આ મૂડ એન્ડ મિશન ઉપર આપણે ચર્ચા તો કરવી છે. 20 મિનિટમાં આપણી પાસે સમય છે, આપણે જોઈએ લાસ્ટમાં કરી શકીએ કે નહીં. તો પ્રભુપાદના મૂડ અને મિશનના 3 પાસાઓની યાદી બનાવો, બરાબર, અને યાદીઓ તમે લઈને આગળ આવો. હવે આ ક્લાસનું ઓબ્જેક્ટિવ શું હતું આજે આપણે ચર્ચા કરી? તો કે ભાઈ ભક્તિ શાસ્ત્રીનો અભ્યાસક્રમ છે, એમાંથી શું પ્રાપ્ત કરવાનું એ મેં તમને સમજાવ્યું. તમે બધા નિયમો પાળવા માટે એગ્રી થયા, આ બધી ચર્ચાઓ થઈ. આજે શું થયું એની આજે આ બધી ચર્ચાઓ છે. અને બધું આપણે ઓવરવ્યુ જોયું, કોર્સ કેવી રીતના ચાલશે, કોર્સનું મહત્વ શું છે, આ બધી ચર્ચાઓ થઈ. અને પાછો પ્રભુપાદનું એક સ્ટેટમેન્ટ છે, તમે વાંચો. હરે કૃષ્ણ. જેને નથી વાંચ્યું ને એને વાંચવાનું છે, સામેથી આવીને. ખાસ તો મેં ખૂબ જ ભારપૂર્વક જણાવું છું કે મારા તમામ વિદ્યાર્થીઓ કૃષ્ણ ભાવનામૃતના ફિલોસોફીથી ખૂબ જ પરિચિત હોવા જોઈએ અને તેઓએ અમારા પુસ્તકો દરરોજ ઓછામાં ઓછા 1 કે 2 કલાક ખૂબ જ ખંતથી વાંચવા જોઈએ અને વિવિધ વિષય વસ્તુને દરેક પાસાઓ દ્વારા સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. વેરી બોલ, બરાબર. રોજનું કેટલું રીડિંગ જોઈએ આપણું? 1 થી 2 કલાક. આપણું કેટલું છે? આપણું કેટલું રીડિંગ છે લેવલ 2 ના સાધના ચાર્ટમાં? 5 પરાણે 20 મિનિટ. પરાયણે 20 મિનિટ ધક્કા ગાડી આપણી હાલે છે. હવે ભક્તિ શાસ્ત્રીમાં આવ્યા છીએ ને, થોડું ડેડિકેશનની જરૂર પડશે, થોડું રીડિંગની જરૂર પડશે.
ખાલી ભક્તિ શાસ્ત્રીનું ડિગ્રી મળી જશે ને તમે બહાર જઈને એમ કહેશો મેં ભક્તિ શાસ્ત્રી કર્યું છે, અથવા કોઈ ઇસ્કોન ટેમ્પલમાં જશો ને એને ખબર પડશે કે તમે ભક્તિ શાસ્ત્રી કર્યું છે વાયા મીડિયા, એ તમને પૂછશે હા ભક્તિ શાસ્ત્રીમાં શું આવે, ક્યાં ભક્તિ શાસ્ત્રી કર્યું, બરાબર. તમે કોઈ ક્લાસ આપી શકશો? તમને કહેશે હા આજે અમારા પ્રભુજી નથી, બરાબર. તમે ઇનિશિયેટેડ છો, અમે તમને વ્યાસાસન આપીએ છીએ, તો અડધી કલાક કીર્તન કરીને ક્લાસ લઈ લેશો. પછી ત્યાં આપણે એમ કહીએ કે મને તો બોલતા ના આવડે, મને તો યાદ નથી રહેતું, બરાબર. એવું થવું જોઈએ. ને આપણી પાસે 1.5 વર્ષનો સમય છે. કેટલો સમય છે? બરાબર, 1.5 વર્ષનો. ભક્તિ શાસ્ત્રીનો એમ શું છે? ખાલી ડિગ્રી લેવી એમ નથી, આ ભૌતિક ડિગ્રી નથી. ભક્તિ શાસ્ત્રીનો એમ છે કે તમે આગળ ક્લાસ લેવા માટે આવો, પ્રીચિંગ કરો, વધુમાં વધુ પ્રચાર કરો. આ બહુ જ મહત્વનું છે. એના માટે શું જરૂરી છે? સૌથી ઇમ્પોર્ટન્ટ રીડિંગ. રીડિંગ નહીં હોય તો તમે ક્લાસ કેવી રીતના લેશો, બરાબર. એટલે આ ક્લાસ છે, આનું સાધના ચાર્ટ તમારી સાથે પાર્થ પ્રભુ શેર કરશે. અને સાધના ચાર્ટ કમ્પલસરી છે, સાધના ચાર્ટ ભરવો કમ્પલસરી છે. અને જે તમે લેવલ 2 નો સાધના ચાર્ટ ભરતા હતા એના કરતા સાધના ચાર્ટ થોડો અલગ છે, જે ધર્મેશ પ્રભુએ શરૂઆતમાં સમજાવ્યું. અહીંયા ગુરુ પૂજા ઇન્ક્લુડ કરેલી છે. તમારે એવરીડે ગુરુ પૂજા કરવાની છે, તમારે ઘેરે ગુરુ પૂજા કરવાની છે, તુલસી આરતી કરવાની છે, એમને જળ અભિષેક કરવાનો છે. આ બધું બહુ જરૂરી છે, કારણ કે ધીમે ધીમે આપણે પ્રીચર બનીશું તો આ બેઝિક વસ્તુ છે. મેં કહ્યું એમ કોઈ પણ ટેમ્પલમાં જઈએ તો આપણે કહેશે કે પ્રભુજી અથવા માતાજી તુલસી આરતી લેશો, લીડ કરશો? આપણે એમ કે મને તો નથી આવડતી, બરાબર. આવું થવું ન જોઈએ. જેથી આપણા ગુરુ મહારાજ, આપણું ઇસ્કોન મેંગલુરુ ઇન્સ્ટિટ્યૂટ, બરાબર, એ જયારે તમે બીજી જગ્યાએ જાઓ ને તો તમારા વખાણ થાય, તમને એપ્રિશિએટ કરે ને, એ એપ્રિસિએશન કોનું અલ્ટિમેટલી? કોનું? મેં આજે મારા સ્ટેટસમાં એક સરસ નાની એવી ક્લિપ મૂકી છે, હિઝ હોલીનેસ ભક્તિચારુ સ્વામી મહારાજની છે, બરાબર. કે જયારે તમારા કોઈ વખાણ કરે છે, તમને કોઈ એપ્રિશિએટ કરે છે, તો ખરેખર કોને એપ્રિશિએટ કરે છે? All બે હાથ glories જોડીને to Srila Prabhupada. All glories to Srila Prabhupada. ઓલ ગ્લોરીઝ ટુ શિલ પ્રભુપાદ, ઓલ ગ્લોરીઝ ટુ ગુરુ મહારાજ, બરાબર. તમને કોઈ એપ્રિશિએટ કરે છે, નો મતલબ તમારા ગુરુ મહારાજને એપ્રિશિએટ કરે છે, તમારા ઇન્સ્ટિટ્યૂટને એપ્રિશિએટ કરે છે, નામનિષ્ઠા પ્રભુના જે ઇફર્ટ છે, એની જે રાત દિવસની મહેનત છે, એને એપ્રિશિએટ કરે છે. આ બહુ મહત્વનું છે. તમે જઈને કહેશો ભક્તિ શાસ્ત્રી કર્યું છે પણ મને આવડતું નથી, તો એનાથી એને ખબર પડે કે એને એમ થાય કે આ બધા ભક્તિ શાસ્ત્રીમાં આવું જ હાલતું હશે ને આમ જ કરતા હશે. એકચ્યુઅલી ભક્તિ શાસ્ત્રી એ બહુ મોટી ડિગ્રી છે, કહેવાનો મતલબ છે કે જેનાથી એક ઇમ્પેક્ટ પડે છે સમાજની અંદર, ઇસ્કોન સમાજની અંદર ખાસ તો. અને ઇવન તમે સામાન્ય પણ બધાને બહાર કે મેં ભક્તિ શાસ્ત્રી કર્યું છે, એટલે શાસ્ત્રી શબ્દ આવે એટલે એને ખબર પડે કે ઓહો આ તો શાસ્ત્રી છે. શાસ્ત્રી એટલે જે શાસ્ત્રનો જે જ્ઞાતા છે શાસ્ત્રી. તો તમારી પાસે અપેક્ષા રાખશે ને, બરાબર. તમારી પાસે કઈ જ્ઞાન પ્રાપ્ત કરવાનું, પણ તમે એમ કહો કે ભાઈ મને ખબર નથી. પણ રીડિંગ બહુ જરૂરી છે. વારંવાર રીડિંગ કરશો ને, શ્રવણ. આપણને શરૂઆતમાં પ્રભુપાદે શું કીધું? મારી બુકમાં બધું આપી દીધું છે, કરવાનું શું છે? રીડિંગ, બરાબર. ગુરુ પૂજામાં શું કરવાનું હોય? અચ્છા, ગુરુ પૂજા ઇસ્કોનમાં આપણે સવારમાં શ્રૃંગાર થાય પછી ગુરુ પૂજા નથી થતી. શ્રી ગુરુ ચરણ પદ્મ કેવલ ભક્તિ સદમાં બંધુ મોય સાવધાન માતે, બંધુ મોય સાવધાન માતે. થેન્ક યુ. તો આ ગુરુ પૂજા છે, આની તમને મળી જશે. આપણી પાસે એક ઓલી પીડીએફ છે, એમાં ગુરુ પૂજા છે, બરાબર ને જીવેશ્વર પ્રભુ? એમાં ગુરુ પૂજા છે, આ લોકો સાથે આજે શેર કરી દેજો, છે ને? યસ. તો ગુરુ પૂજા કરવાની, તુલસીજીને જળ અભિષેક કરવાનો, સાધના ચાર્ટ રોજે ભરવાનો. સાધના ચાર્ટ નું લિસ્ટ આવતા રવિવારે મૂકવામાં આવશે. આખા વીકમાં કેટલા સાધના ચાર્ટ તમે મિસ કર્યા છે એ પણ આવશે, બરાબર. તો આ બહુ જરૂરી છે. ઓકે, તો ભગવદ્ ગીતા શું કામ વાંચવી જોઈએ? ચાલો હવે અહીંથી હું પ્રશ્ન પૂછું છું તમને લોકોને, તમારે હેન્ડ કરવાના છે. વાય વી શુડ રીડ ભગવદ્ ગીતા? પ્રભુપાદના શબ્દમાં મને કહો કે ભગવદ્ ગીતા વાંચીને શું ચેન્જીસ થવાના છે? વાય? કોનો હેન્ડ છે? ખાલી રમેશ પટેલ પ્રભુનું, વિક્રમી કૃષ્ણ પ્રભુ.
તમે જે નથી બોલ્યા ને એનો મારે જવાબ જોઈએ છે. ધ્રુતિ માતાજી બોલો, શું કામ ભગવદ ગીતા વાંચવાની છે? વાય વી શુડ રીડ ભગવદ ગીતા? હરે ધ્રુતિ કૃષ્ણ માતાજી પ્રભુજી. બોલો. અ, અ, ભગવદ ગીતા વાંચવાથી આપણને ભગવાન વિશે જાણવા મળે છે. પ્લસ એ જાણવા એને એમને જાણીશું તો આપણને બીજું બધું વધારે બી જ્ઞાન મળશે ને જેથી આપણે દુનિયામાં એટલે મીન્સ બીજા બધાને બી આમાં ઇન્વોલ્વ કરી શકીશું કે તમે Okay. ભગવાનને જાણો ને એ બધું કરો એમ. ખૂબ સરસ. ઉર્મિલા માતાજી બોલો, ભગવદ ગીતા શું કામ વાંચવી છે? શું થશે ભગવદ ગીતા વાંચવાથી? શું કહે છે પ્રભુપાદ? હરે કૃષ્ણ પ્રભુજી. હમ ભગવદ ગીતા વાંચવાથી આપણને ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત થશે. આપણે કોણ છીએ, આપણે ક્યાંથી આવ્યા ને ક્યાં જવાનું છે, એ બધું આપણને એમાંથી સાચું જ્ઞાન પ્રાપ્ત થશે ને આપણે સાચા માર્ગે ચાલીશું. હરે ડન. જિજ્ઞેશ ગોસાઈ પ્રભુ બોલો, ભગવદ ગીતા શું કામ વાંચવીશ પ્રભુ? જિજ્ઞેશ ગોસાઈ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હાજી. ભગવદ ગીતામાં દરેક સમસ્યાનો ઉકેલ છે. ભગવાનનું જ્ઞાન તો છે જ, પણ એનું સોલ્યુશન પણ છે. ઓકે, થેન્ક યુ પ્રભુ. પ્રભુપાદના શબ્દમાં કહો તો એક શબ્દમાં કહીએ તો બધું અજ્ઞાન દૂર કરવા માટે ભગવદ ગીતા વાંચવાની છે. પહેલું અજ્ઞાન દૂર કર. અજ્ઞાનમાં બધું આવી ગયું, બરાબર. હું આ શરીર નથી, આત્મા છું, મારો કૃષ્ણ સાથેનો શું સંબંધ, આ બધું એક જ શબ્દમાં કહીએ તો શું? અજ્ઞાનને દૂર કરવા માટે. બીજું જન્મ મૃત્યુમાંથી છૂટવા માટે, ને ત્રીજું કરવા માટે. ગોલ છે ભગવદ ગીતા વાંચવા માટે. અજ્ઞાનને દૂર કરવું છે, જન્મ મૃત્યુમાંથી છૂટવાનું છે અને ભગવાનની સેવા પ્રાપ્ત કરવું. ડન. બીજો પ્રશ્ન છે, ગીતા સમજવા માટેની યોગ્યતા શું જોઈએ? ગીતા સમજવા માટેની યોગ્યતા હેન્ડ રેઝ કરો. ભગવદ ગીતા સમજવાની યોગ્યતા. અસિતા શાહ માતાજી બોલો, અસિતા શાહ માતાજી. ભગવદ ગીતા સમજવા માટેની યોગ્યતા. શિષ્ય એટલે ભગવાનના શરણે જઈને એમને ગુરુ તરીકે કેવી રીતે જ્ઞાન મેળવવા માટે આપણી તૈયારી હોવી જોઈએ, જિજ્ઞાસુ હોવું જોઈએ. ઓકે, ગુરુ શિષ્ય પરંપરામાં હોવું જોઈએ. ચલો, ધેન હજી કોણ નથી બોલ્યું? ના બોલ્યું એ સ્વેચ્છા એન્ડ્રેસ કરી દેવો જોઈએ. નીતુ માતાજી બોલો, નીતુ જરીવાલા માતાજી. ભગવદ ગીતા સમજવા માટેની યોગ્યતા બોલો. કેટલો સરળ પ્રશ્ન છે, બોલો નીતુ માતાજી. હા, હરે કૃષ્ણ. પહેલી યોગ્યતા આપણે ગુરુ શિષ્ય પરંપરામાંથી હોવા જોઈએ અને બીજી યોગ્યતા સંયમ રહિત થઈને આપણે શ્રદ્ધાથી એને સમજવી જોઈએ કે ભગવાન માટે બી કોઈ સંયમ નહીં હોવો જોઈએ, ગુરુ માટેનો બી સંયમ નહીં હોવો જોઈએ અને આપણે જે જ્ઞાન લઈએ છીએ તે એકદમ શ્રદ્ધાથી હોવું જોઈએ. ઓકે, ખૂબ સરસ. તો એક સરસ મજાનો પ્રસંગ તમને યાદ આવે છે? એક સાઉથના બ્રાહ્મણ, ગુરુ આદેશ હતો એને, શું હતો? ભગવદ ગીતા વાંચવી. હવે એ ભગવદ ગીતા તો વાંચવા પ્રયત્ન કરે પણ હવે ભણેલ ગણેલ નહોતા. મંદિર, ભગવાન વિષ્ણુના મંદિરની બહાર બેઠા બેઠા ભગવદ ગીતા વાંચે અને વાંચતા વાંચતા રડે. બરાબર. બીજા બધા જોવે તો બીજા બધા હસે, કારણ કે ક્યારેક ભગવદ ગીતા ઊંધી પકડેલી છે, ક્યારેક સીધી પકડેલી છે. બરાબર. અને આ જોવે છે કોણ? સ્વયં ભગવાન. કોણ? ચૈતન્ય મહાપ્રભુ. બરાબર. મહાપ્રભુ આવ્યા અને જોયું અને એને પૂછ્યું, ભાઈ તું, તારામાં ભાવના જે લક્ષણો પ્રગટ થાય છે તો તને શું આનંદ આવે છે, અથવા તો શું ભગવદ ગીતા આ રીતના પકડી છે તો શું કારણ છે? તો કે ભાઈ મારા ગુરુ મહારાજે છે ને મને આદેશ આપ્યો છે, શું? ભગવદ ગીતા વાંચ. પણ હું ભણેલ ગણેલ નથી, મને લખતા વાંચતા નથી આવડતું, ભગવદ ગીતા કેમ વાંચું? તો કે તારા મુખ ઉપરથી એવું લાગે છે કે તને કંઈક સમજાતું હોય, તું તો કંઈક ભાવમાં છો, આનંદમાં, તો તને આમાં આનંદ શું આવે છે? તો કે આમાં હું એ જોઉં છું કે અનંત બ્રહ્માંડના સ્વામી જે કૃષ્ણ છે એના જ પોતાના વિસ્તાર થાય, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષા વિષ્ણુ, શિરોદક્ષા વિષ્ણુ, એ કૃષ્ણના એક અંશ વિસ્તાર દ્વારા આખા અનંત બ્રહ્માંડનું સંચાલન થાય. અને એવા જે કૃષ્ણ છે એ અર્જુનના ડ્રાઈવર બનીને બેઠા છે, અહીંયા સારથી બનીને બેઠા છે. તો આ જે મારા ભગવાનની જે ભક્ત વત્સલતા છે ને એ જોઈને મને ખૂબ આનંદ થાય છે, સાથે સાથે મને ખૂબ રડવું આવે છે. બરાબર. એકચ્યુઅલી તો આ જ સાર છે. મહાપ્રભુ તરત એને ઉભા કરીને આલિંગન આપે છે, ગળે લગાવે છે. ભગવદ ગીતા તો તું જ સમજ્યો છે.
ખરેખર જે ખરેખર પકડવાનું છે ભગવદ ગીતામાંથી તે જ પકડ્યું છે. અચ્છા, બ્રાહ્મણની શું યોગ્યતા હતી? વાંચતા લખતા આવડતું હતું? નહીં. બુદ્ધિશાળી બહુ હતો? નહીં. ભણેલો હતો? નહીં. સ્મરણ શક્તિ જોરદાર હતી? યાદ શક્તિ જોરદાર? નહીં. શ્લોક તરત યાદ રહી જતા હતા? આવું નહીં. શું હતું બ્રાહ્મણમાં? એક કઈ ક્વોલિટી હતી? બોલો. ગુરુના કઈ આદેશનું પાલન ક્વોલિટી? કરવું. એક જ ગુરુના વસ્તુ આદેશનું પાલન હતું. શું? ગુરુના આદેશનું પાલન કરવું. ગુરુ નિષ્ઠા. શું હતું? ગુરુ નિષ્ઠા. આ બહુ જ મહત્વની વસ્તુ છે. સ્વયં કૃષ્ણ જયારે આવીને એમ કહેતા હોય, બરાબર, કે ભગવદ ગીતા જાણવાની યોગ્યતા શું? કૃષ્ણએ જેને ભગવદ ગીતા બોલી છે અને એ જ કૃષ્ણ આવીને બ્રાહ્મણને એમ કે છે કે તારામાં જ યોગ્યતા છે, તે જ ભગવદ ગીતાને સમજી છે. યોગ્યતા શું? ગુરુ નિષ્ઠા. કેટલું મહત્વ છે આના ઉપરથી ખબર પડે છે તમને? ગુરુ નિષ્ઠાનું શું મહત્વ? સ્વયં ભગવાન એમ કે છે કે તે જ ભગવદ ગીતા સમજી છે. બરાબર. તો હવે હું નીચે તમને કહું છું કે નીચે અમુક ક્વોલિટી બોલું છું, તમે મને કહો કે એ ક્વોલિટી હોય એ ભગવદ ગીતા શીખવા માટે એની યોગ્યતામાં આવે કે નહીં. પેલું, સ્મરણ શક્તિ. કોઈનામાં બહુ સ્મરણ શક્તિ છે તો ભગવદ ગીતાનો જ્ઞાની થઈ જશે કે નહીં? નહીં. બીજું, શ્રદ્ધા. શ્રદ્ધા છે ને કૃષ્ણમાં, તો ભગવદ ગીતા હોવી જોઈએ. યસ, સાચું. ત્રીજું, તીક્ષ્ણ બુદ્ધિ છે કોઈનામાં, અર્થ તરત સમજાઈ જાય છે એને બધી વસ્તુના. બરાબર. વિવેક બુદ્ધિ જોરદાર છે, તો ભગવદ ગીતામાં પારંગત થઈ જશે કે નહીં? બુદ્ધિશાળી. અચ્છા, ઉચ્ચારણ બહુ સ્પષ્ટ છે, શ્લોકના ઉચ્ચારણ જોરદાર છે, ભગવદ ગીતા માટે યોગ્યતા એની છે કે નહીં? અચ્છા, એનું ચરિત્ર બહુ સારું છે વ્યક્તિનું, સત્વગુણમાં છે, બધી રીતના પ્રોપર છે, તો ભગવદ ગીતા સમજી શકે કે નહીં? ઘણાના હા છે ને ઘણાના ના છે. એકચ્યુઅલી હા છે. નહીં, એકચ્યુઅલી હા છે. આમાં હા છે, એ યોગ્યતા છે. બ્રાહ્મણને જે ભગવાને કહ્યું ને કે તારામાં યોગ્યતા છે, એ ગુરુ નિષ્ઠા જ ત્યારે આવે કે જયારે તમારું ચરિત્ર સારું હોય ને. આ પહેલી વસ્તુ તમે સમજો કે તમને ગુરુ નિષ્ઠા આવે ક્યારે? તમારું ચરિત્ર સારું હોય ને. તમે પોતે વ્યભિચારી હોય, જુગારી હોય, વ્યસની હોય અને રોજે બકરો કાપતા હોય, હવે એને ગુરુ નિષ્ઠા એને શું લેવા દેવા? સમજો છો તમે? તો આ વસ્તુ જોઈએ કે નહીં? બરાબર. એટલે એ છે. પછી કોઈ પંડિત હોય, સંસારના બધા વિષયોનું જ્ઞાન હોય, તો ભગવદ ગીતામાં પારંગત થઈ શકે કે નહીં? અચ્છા, ભક્તિનો ભાવ હોય એ ભગવદ ગીતા સમજી શકે કે નહીં ભગવાન પ્રત્યે? બરાબર ને. અને યસ, જેની આધ્યાત્મિક સાધના ખૂબ સારી હોય તો એની ભગવદ ગીતા સમજવા માટે યોગ્યતા છે કે નહીં? તો સાધનાનો સંબંધ છે. બરાબર. તો જયારે આપણે ભગવદ ગીતા વાંચીએ, ગીતા વાંચવાનો ભાવ શું છે? જો એકવાર વાંચીશું તો સમજાઈ જશે. આપણે બધા અપૂર્ણ છીએ અને જ્ઞાન આપનાર પોતે પૂર્ણ અને જ્ઞાન પોતે પણ પૂર્ણ. તો આપણે અપૂર્ણ દ્વારા જયારે પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરીશું તો સમજવામાં થોડી વાર લાગશે. બરાબર. પણ હંમેશા એક વસ્તુ યાદ રાખવાની છે કે ભગવદ ગીતાની બુકમાં ભગવાને જે શ્લોક બોલ્યા, પ્રભુપાદે અનુવાદ તાત્પર્ય આપ્યા, 100% સાચા છે. આ પહેલી વસ્તુ 100% સાચા છે. કારણ કે ભગવાન દ્વારા બોલાયેલો એક પણ શબ્દ ખોટો ના હોઈ શકે, પરમ પાર્ષદ દ્વારા લખાયેલું એક પણ તાત્પર્યમાં કઈ ખોટું હોઈ શકે નહીં. પેલી આ વસ્તુ. જયારે આપણે પૂછીએ ને તો એવું નહીં પૂછવાનું કે ભાઈ મને એવું લાગે છે કે આમાં સાચું છે કે ખોટું હોય છે, આમ નહીં પૂછવાનું. બરાબર. આપણે જે પ્રશ્ન પૂછવાની આપણે કઈ રીતના આપણો ભાવ છે ભગવદ ગીતાનો, એ હું તમને કહું છું કે ભાઈ ડુંગળી લસણ ખાવા કે નહીં એ સાચું હશે કે ખોટું હશે, મને સમજાતું નથી. નહીં, પ્રશ્ન એ પૂછો કે લખ્યું છે એ તો સાચું જ છે, પણ હું એને કઈ રીતના સમજી શકું છું? આ ભાવ હોવો જોઈએ. લખેલું છે 100% સાચું, પ્રભુપાદે જે લખ્યું છે 100% સાચું, પણ હું કઈ રીતના સમજી શકું? આ ભાવ હશે ને તો ગીતા પ્રગટ થશે. ગુરુમુખ પદ્મ વાક્ય ચિત્તે તે કર્યા. ગુરુમુખ પદ્મ વાક્ય, ગુરુ એ બોલ્યા એટલે પૂરું થઈ ગયું. ચિત્તે તે કર્યા, એમાં ચિત્ત બરાબર લાગી જવું જોઈએ આપણને. શ્રી ગુરુ ચરણે રતિ એ છે ઉત્તમ ગતિ. ગુરુ મહારાજના ચરણમાં ગતિઓ, આનાથી બીજી કોઈ ઉત્તમ ગતિ છે નહીં. ચક્ષુદાન દિલો એ જન્મે જન્મે પ્રભુ સે. કોને ચક્ષુ આપ્યા? આ શાસ્ત્ર વાંચવાના ચક્ષુ કોને આપ્યા?
ગુરુ મહારાજે દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિત. દિવ્ય જ્ઞાન ક્યારે પ્રકાશિત થશે? આધ્યાત્મિક જ્ઞાન છે, ભૌતિક જ્ઞાન નથી. આધ્યાત્મિક જ્ઞાન અંદરથી પ્રગટ થાય. બરાબર, અમે બધા નિમિત્ત છીએ સમજાવવા માટે, પણ એ જ્ઞાન તમારા હૃદયમાં જ પ્રગટ થશે ને. ઘણા બધા લેવલ 1, 2, 3 ના ક્લાસ આપી દીધા છે ને. જ્ઞાન, બધા જ્ઞાની બની ગયા, બધા ભક્ત બની ગયા, બધા ભક્તિ શાસ્ત્રીમાં આવ્યા. આટલી બધી બેચોમાંથી માત્ર 25 પાર્ટિસિપેટ આજ ભક્તિ શાસ્ત્રી કરવા માટે આગળ આવ્યા. વાય? શું કામ? દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિત તો ક્યારે થશે? થોડી ગુરુ નિષ્ઠા હશે, થોડું ડેડિકેશન હશે, થોડું તપશ્ચર્યા હશે ત્યારે. ઓકે, તો આ બધા ખૂબ મહત્વના વિષયો ઉપર આપણે ચર્ચા કરી. હવે જયારે આવતી વખતે આપણે મળીશું ત્યારે આપણે, તમે બુક ખોલો અને પ્રભુપાદે આ શ્રીમદ ભગવદ્ ગીતા છે એ કોને સમર્પણ કરી છે? પહેલા જ પેજ ઉપર લખ્યું છે. કોને સમર્પણ કરી છે ભગવદ્ ગીતા? બોલો બોલો. બલદેવ વિદ્યાભૂષણજીને આ સમર્પણ કરી છે. બરાબર. ઘણા બધા વૈષ્ણવ આચાર્ય છે, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરપાદ, શ્રીપાદ રામાનુજાચાર્યજી, મધ્વાચાર્યજી, બરાબર, એમને ઘણા બધા ભાષ્ય લખ્યું છે. બરાબર, પણ પ્રભુપાદે શું કામ બલદેવ વિદ્યાભૂષણજીને આ ભગવદ્ ગીતા અર્પણ કરી છે? આ એક તમારે આવતી વખતે આના ઉપર થોડું સ્ટડી કરીને આવવાનું છે. વાય બલદેવ વિદ્યાભૂષણ? બરાબર, ઓકે. અને એના પછી આપણે વાત થઈ હતી પૃષ્ઠભૂમિ, ખાલી વાંચવાનું છે અને એ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. પ્રસ્તાવનામાંથી તમારે તમારો નિબંધ લખીને આવવાનું છે અને મંગલાચરણ વાંચવાનું. આખો અઠવાડિયામાં આટલા પેજ તો વચાઈ જાય કે નહીં? વચાઈ જશે ને? બહુ અઘરું નથી ને? હોમવર્ક બહુ જાદુ નથી થઈ ગયું ને પહેલા દિવસે? નથી ને? ઓકે યાર, થેન્ક યુ. તો આટલું કરીને આવવાનું છે. પૃષ્ઠભૂમિ, પ્રસ્તાવના, અને પછી આપણો આવતો જે ક્લાસ છે ને એ આપણે ડાયરેક્ટ પહેલા શ્લોક ઉપર નથી જવાના. આપણે પહેલા શબ્દથી આપણે ભગવદ્ ગીતા શીખવાના છીએ. પહેલો શબ્દ કયો છે? સમર્પણ, બલદેવ વિદ્યાભૂષણજીને. આના ઉપર એક સરસ મજાની સ્ટોરી છે. પ્રામાણિક સંપ્રદાય કોને કહેવાય અને શું બલદેવ વિદ્યાભૂષણજીનું ગોડિયા વૈષ્ણવ સંપ્રદાયમાં જે પ્રદાન રહ્યું છે, બરાબર, કે જેના કારણે તમે ને હું ઇસ્કોન નામની એક સરસ મજાની સંસ્થાની નીચે અને છત્ર છાયાની નીચે આપણે બધા બેસીને સરસ ભક્તિ કરી શકીએ છીએ. એમાં બહુ મોટું કન્ટ્રીબ્યુશન છે બલદેવ વિદ્યાભૂષણજીનું. ઓકે, તો આના ઉપર થોડું સાંભળવાનું છે. બરાબર, શક્ય હોય તો નોટ બનાવી શકાય છે. બરાબર, કારણ કે આગળ કામ આવશે તમને લોકોને આ. ઓકે, આટલું રીડિંગ કરી અને તમારે આવવાનું છે. અને મેં તમને એક અસાઇનમેન્ટ આપ્યો છે. એ અસાઇનમેન્ટ તમારા હેન્ડબુકમાં તમને મળી જશે અને એનો જવાબ પ્રસ્તાવનામાં મળી જશે. એ લખીને તમારે આવવાનું છે. હવે આના સિવાય કઈ બાકી છે કે નહીં એ હું જોઈ લઉં છું. બરાબર, લગભગ આજને મારે જેટલું કવર કરવું છે એટલું કવર કરી ચુક્યા છે. આવતી વખતે આપણે ચાલુ કરીશું પ્રસ્તાવનાથી, મંગલાચરણથી અને સમર્પણથી, પૃષ્ઠભૂમિ, આ બધું જ આપણે કવર કરીને પછી પહેલા શ્લોક ઉપર આવીશું અને આ રીતે આપણે અધ્યયન કરવાની કોશિશ કરીશું. ખૂબ શાંતિપૂર્વક તમે બધા મને સાંભળ્યો છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. આઈ હોપ કે તમને આજનો ક્લાસ સમજાયો હશે અને આઈ હોપ કે મારે જે મેસેજ કન્વે કર્યો છે એ તમને સમજાયો હશે. બહુ અઘરું નથી ને? હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો તમે લોકો પૂછી શકો છો. પીડીએફ મોકલી આપજો હેન્ડબુકની. યસ, હું લાઈવ સ્ટોપ કરી દઉં છું અને હેન્ડબુકની પીડીએફ તમારી સાથે આજે જ હમણાં જીવેશ્વર પ્રભુ તમારા ભક્તિ શાસ્ત્રીના